હેલો ફ્રેન્ડ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે જીપીએસસી ઓનલાઈનની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજના લાઈવ લેક્ચરની અંદર ચર્ચા કરવાના છે ગુજરાત જનરલ નોલેજ સિરીઝ પાર્ટ 3ની. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતનું ક્ષેત્રફળ 196024 ચોરસ કિલોમીટર છે. વિદ્યાર્થી મિત્રો, જે પણ ક્વેશ્ચન આવશે આ બાઉન્ડ્રીને લઈને જ તમારી સમક્ષ આવવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, આ જે ક્વેશ્ચન સિરીઝ જે છે જીકેની, એનો આ પાર્ટ 3 છે. તો વિદ્યાર્થી મિત્રો, લેક્ચરની શરૂઆત કરતાં પહેલાં મને કોમેન્ટ બોક્સની અંદર આન્સર આપી દો કે મારો અવાજ જે છે એ તમારા સુધી પહોંચે છે કે નહીં. પછી વિદ્યાર્થી મિત્રો, આપણે લેક્ચરની શરૂઆત કરીએ. ચાલો, ઓકે, વેલકમ ટુ ઓલ ઓફ યુ. ચાલો, કોમેન્ટની અંદર વિદ્યાર્થી મિત્રો મને આન્સર આપી દો કે મારો અવાજ જે છે એ તમારા સુધી પહોંચે છે કે નહીં. ઓકે, હા, મજામાં ભાગોરાભાઈ. ચલો, ઓકે, ડન. ફટાફટ વિદ્યાર્થી મિત્રો મને કોમેન્ટ બોક્સની અંદર કન્ફર્મેશન આપી દો કે મારો અવાજ જે છે એ તમારા સુધી પહોંચે છે કે નહીં. ચલો, ઓકે, વેલકમ ટુ ઓલ ઓફ યુ. ઓકે, તના સૈયદભાઈ, ઓકે, ડન. ઓકે, ચાલો, ઓકે, મને વિદ્યાર્થી મિત્રો કન્ફર્મેશન મળી ગયેલ છે કે મારો અવાજ જે છે એ તમારા સુધી પહોંચે છે. ચાલો, લેક્ચરને વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરતાં પહેલાં માહિતી આપું કે જીપીએસસી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા એક પહેલ, અને એ છે વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન ક્લાસ. રૂબરૂ ક્લાસની વિદ્યાર્થી મિત્રો આપણે શરૂઆત ગાંધીનગર ખાતેથી કરેલ છે. અત્યાર લગીન વિદ્યાર્થી મિત્રો તમે અમને ઓનલાઈન એટલે કે આપણે લાઈવ લેક્ચરની અંદર તમે અમને નિહાળતા હતા. હવે આ જ ટીમ વિદ્યાર્થી મિત્રો તમને ઓફલાઈનના સ્વરૂપે કોચિંગ આપશે. એમાં વિદ્યાર્થી મિત્રો જે જનરલ બેચ જે છે એ 4 ઓક્ટોબર એટલે કે સોમવારથી વિદ્યાર્થી મિત્રો આ બેચ શરૂ થઈ રહી છે, જેનો સમય છે વિદ્યાર્થી મિત્રો સવારે 8 થી લઈને 11 વાગ્યાનું. અને વિદ્યાર્થી મિત્રો જે ઓફલાઈન બેચ છે એમાં જે વિશેષતા વિદ્યાર્થી મિત્રો કહું તો, એક તો આપણી ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા તમને આ ઓફલાઈનનું શિક્ષણ આપવામાં આવશે. ત્યારબાદ પ્રથમ દિવસથી અંતિમ દિવસ એટલે કે જ્યારથી તમે એડમિશન લો છો ત્યાંથી લઈને લાસ્ટ ડે સુધીનું વિદ્યાર્થી મિત્રો તમને પ્લાનિંગ આપવામાં આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમે અમારી સાથે ઓફલાઈન ભણશો, એની સાથે જે આપણે જીપીએસસી ઓનલાઈનનો જે જનરલ કોર્સ છે એ પણ તમને ફ્રી આપવામાં આવશે. ત્યારબાદ એક ઓલ ઇન વન નામનો કોર્સ છે એ પણ વિદ્યાર્થી મિત્રો તમને ફ્રી આપવામાં આવશે. ડેઇલી, વીકલી તેમજ મંથલી મોક ટેસ્ટ લેવામાં આવશે અને ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થી મિત્રો આ શિક્ષણ આપવામાં આવશે. તો આ જે જનરલ બેચ છે એ વિદ્યાર્થી મિત્રો 4 ઓક્ટોબરથી શરૂ થવા જઈ રહી છે. તો એના રજિસ્ટ્રેશન માટેની વિદ્યાર્થી મિત્રો જે લિંક જે છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે મુકાવી દઈશું. ત્યારબાદનો વિદ્યાર્થી મિત્રો એક સરપ્રાઇઝ છે, અને એ સરપ્રાઇઝ વિદ્યાર્થી મિત્રો હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ સરપ્રાઇઝ છે વિદ્યાર્થી મિત્રો ઇનિશિયેટિવ કોન્સ્ટેબલ આ વખતે ખાખી પાકી. વિદ્યાર્થી મિત્રો આપણે જાગતે રહોની સિરીઝ આવી, ત્યારબાદ એક છેલ્લું રિવિઝનની સિરીઝ આવી, અને હવે સ્પેશિયલ વિદ્યાર્થી મિત્રો જે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે એના માટે વિદ્યાર્થી મિત્રો આ સિરીઝ આવી રહેલી છે. અને એ સિરીઝ છે વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલ આ વખતે પાકી. વિદ્યાર્થી મિત્રો આ જે સિરીઝ છે એકદમ મેગા સિરીઝ વિદ્યાર્થી મિત્રો જીપીએસસી ઓનલાઈન દ્વારા આયોજન કરેલ છે. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો કહી દઉં તમને કે આ જે સિરીઝ જે છે એ સમગ્ર ગુજરાત માટે આપણે ફ્રીમાં આયોજન કરેલ છે. અને વિદ્યાર્થી મિત્રો આ સિરીઝની અંદર તમને મળવાનું છે ફ્રી મટીરિયલ, ફ્રી ટેસ્ટ, અને વિદ્યાર્થી મિત્રો એ ટેસ્ટ માટેનું સોલ્યુશન. જે વિદ્યાર્થી મિત્રો જીપીએસસી ઓનલાઈન દ્વારા ત્રીજી સિરીઝ આવી રહી છે, સૌથી પહેલાં ક્લાસ 3ના વિદ્યાર્થી મિત્રો માટે જાગતે રહો સિરીઝ આવી હતી, અદ્ભુત સફળતા બાદ વિદ્યાર્થી મિત્રો છેલ્લું રિવિઝનની સિરીઝ આવી ક્લાસ 3 માટે, અને હવે સ્પેશિયલ કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો માટે કોન્સ્ટેબલ આ વખતે ખાખી પાકી નામની સિરીઝ આવી રહી છે. સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આ સિરીઝની માહિતી આપું છું, થોડા ઘરવા રહી જજો, કોમેન્ટની અંદર ઘણું બધું પૂછી રહ્યા છે. હું તમને ટોટલી માહિતી આપું છું, આ સિરીઝ બિલકુલ ફ્રી છે,
અને એકદમ મેગા સિરીઝ 100 દિવસ સુધી વિદ્યાર્થી મિત્રો આ પ્લાનિંગ ચાલવાનું છે. ચાલો સૌથી પહેલા તો વિદ્યાર્થી મિત્રો આ જે સિરીઝ જે છે સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો માટે છે. તો ફટાફટ એક એનો નાનો સિલેબસ કહી દઉં પોલીસ કોન્સ્ટેબલને લઈને કે એમના સિલેબસમાં છે જીકે એટલે કે સામાન્ય જ્ઞાન, કરંટ અફેર એટલે કે વર્તમાન પ્રવાહ, કમ્પ્યુટર, મનોવિજ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ, સમાજશાસ્ત્ર, મેન્ટલ એબિલિટી. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો ભારતનું બંધારણ અને જે ત્રણ કાયદા જે છે ક્રિમિનલ પ્રોસિજર કોડ, ઇન્ડિયન પિનલ કોડ અને એવિડન્સ એક્ટ. આટલા વિષય છે વિદ્યાર્થી મિત્રો પોલીસ કોન્સ્ટેબલની અંદર. તો આપણે જે આ મેગા સિરીઝ વિદ્યાર્થી મિત્રો લઈને આવેલા છીએ આ વિદ્યાર્થી મિત્રો સિરીઝની અંદર તમારા સંપૂર્ણ સબ્જેક્ટનું વિદ્યાર્થી મિત્રો ટોટલી એટલે ટોટલી કવર કરીને આ સિરીઝનું આયોજન કરેલ છે. અને વિદ્યાર્થી મિત્રો તમે આ સ્ક્રીન ઉપર આ 100 ડેઝનું પ્લાનિંગ જોઈ શકો છો અને આ પ્લાનિંગ વિદ્યાર્થી મિત્રો પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો માટે છે. કઈ રીતનું છે વિદ્યાર્થી મિત્રો હું સંપૂર્ણ સમજાવી દઉં છું. ડે 1 થી લઈને 6 એટલે કે ડે 1, ડે 2, ડે 3, ડે 4, ડે 5 અને ડે 6 ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપણે કયો સબ્જેક્ટ પહેલાં ક્લિયર કરવાનો છે તો એ છે ગુજરાતનો ઇતિહાસ. દરેક સબ્જેક્ટ વાઇઝ મેં જે અગાઉ તમને સિલેબસ કીધો ને આ સિલેબસ વાઇઝ જ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રિપરેશન કરવાની છે. ડે 1 થી લઈને ડે 6 સુધી ગુજરાતનો ઇતિહાસ, ત્યારબાદ ભારતનો ઇતિહાસ કમ્પ્લીટ કરીશું. ગુજરાતની ભૂગોળ, ગુજરાતના જિલ્લા, બંધારણ, સામાન્ય વિજ્ઞાન, કમ્પ્યુટર, ભારત તેમજ વિશ્વ ભૂગોળ, ગુજરાત અને ભારતનો વારસો, ગણિત, જીકે, સ્પોર્ટ્સ, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્રો, કાયદો અને વિદ્યાર્થી મિત્રો લાસ્ટમાં કરંટ અફેર. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો ડે 1 થી આ સિરીઝ ચાલુ થાય છે અને અપ ટુ ક્યાં કમ્પ્લીટ થાય છે 100 ડેઝની અંદર વિદ્યાર્થી મિત્રો આ સિરીઝ આખી કમ્પ્લીટ થાય છે. વિદ્યાર્થી મિત્રો આ પહેલ આપણી જીપીએસસી ઓનલાઈન દ્વારા કરવામાં આવેલી છે અને 100 ડેઝનું પ્લાનિંગ તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જાગતે રહોની અદ્ભુત સફળતા, છેલ્લું રિવિઝનની પણ અદ્ભુત સફળતા, ત્યારબાદ ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી અને અમને કહી રહ્યા હતા કે સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ માટે એક સિરીઝ લોન્ચ કરવામાં આવે. તો વિદ્યાર્થી મિત્રો આ સિરીઝ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચલો આ બધી તો માહિતી આપી દીધી કે આ પ્લાનિંગની માહિતી આપી દીધી અને હવે તમે સાહેબ જે વાત કરતા હતા કે ફ્રી ટેસ્ટ, ફ્રી મટીરિયલ અને એનું સોલ્યુશન એ બધું શું છે તો એના વિશેની વિદ્યાર્થી મિત્રો માહિતી આપી દઉં. કાલથી જ વિદ્યાર્થી મિત્રો આ સિરીઝનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આપણી ટેલિગ્રામ ચેનલ અત્યારે પિન કરેલી જ છે, આ ટેલિગ્રામ ચેનલ ઉપર મટીરિયલ મૂકવામાં આવશે. ડે વાઇઝ વિદ્યાર્થી મિત્રો આ મટીરિયલ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકવામાં આવશે. તો જે નવા વિદ્યાર્થી મિત્રો છે પહેલાં તો ફટાફટ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જશે. કાલે સવારે 9 વાગતાને વિદ્યાર્થી મિત્રો મટીરિયલ મુકાઈ જશે. આપણે પહેલો કયો સબ્જેક્ટ છે ગુજરાતનો ઇતિહાસ, ડે 1 થી ડે 6 સુધીની અંદર આપણે ગુજરાતનો ઇતિહાસ કમ્પ્લીટ કરવાનો છે. તો ડે 1 માટેનું જે મટીરિયલ છે એ કાલે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મુકાઈ જશે. ચલો કાલે ટેલિગ્રામ ચેનલની અંદર સવારે 9 વાગે મુકાશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમારે મટીરિયલને રીડ કરી લેવાનું છે અને વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ એની શું લેવામાં આવશે, ટેસ્ટ લેવામાં આવશે અને એ જ દિવસે ટેસ્ટ લેવામાં આવશે. એટલે કે કાલે સવારે 9 વાગે મટીરિયલ આવે, તમારે સીધું વાંચવાનું ચાલુ કરી દેવાનું છે અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એની શું લેવામાં આવશે, ટેસ્ટ લેવામાં આવશે. આ ટેસ્ટ આપણી જીપીએસસી ઓનલાઈન એપ્લિકેશનની અંદર અને આપણી જીપીએસસી ઓનલાઈન લાઈવ એપ્લિકેશનની અંદર આ ટેસ્ટ હશે. હવે આ ટેસ્ટ કેટલા વાગે હશે, આ ટેસ્ટ કેટલા વાગે હશે અને આ ટેસ્ટનું જે ટેસ્ટ લીધી એના જ દિવસે એનું સોલ્યુશન આવવાનું છે. તો એ જે સોલ્યુશન છે
એની માહિતી વિદ્યાર્થી મિત્રો આવતીકાલે વિકાસસર વિદ્યાર્થી મિત્રો તમને કહેશે. તો ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો અમે બધી માહિતી આપી દીધેલી છે. કાલે તમારે સવારે 9 વાગતાને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર ડે 1 પોલીસ કોન્સ્ટેબલ માટેનું ગુજરાતનું ઇતિહાસનું મટીરીયલ આવશે. એ તમારે વાંચીને તૈયાર રાખવાનું છે. અને સવારમાં જ વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ એક જાહેરાત કરવામાં આવશે કે ટેસ્ટ કેટલા વાગે તમારે આપવાની છે. ત્યારબાદ તમારે ટેસ્ટ આપી દેવાની રહેશે. અને સાંજે એ જે ટેસ્ટ લીધેલી છે એનું વિદ્યાર્થી મિત્રો આપણે વિડીયો થ્રુ વિદ્યાર્થી મિત્રો એનું સોલ્યુશન આપીશું. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો મેં તમને માહિતી આપી દીધેલી છે કે આ જે સિરીઝ જે છે વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલ આ વખતે ખાખી પાકી એના વિશેની વિદ્યાર્થી મિત્રો માહિતી આપી દીધી. જેમ વિદ્યાર્થી મિત્રો જાગતે રહોની અંદર અદ્ભુત સફળતા મળી હતી એ જ રીતે વિદ્યાર્થી મિત્રો આ સિરીઝ પણ એક હટકે જે સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો માટે આયોજન કરેલ છે. ઘણા બધા એવા ગુજરાતની અંદર વિદ્યાર્થી મિત્રો છે કે જે વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન ક્લાસ ઓનલાઈન ક્લાસ માટે જઈ શકતા નથી, તો એવા વિદ્યાર્થી મિત્રો માટે જ આ સિરીઝને ડેડિકેટ કરેલી છે કે નાનામાં નાનો ગુજરાતનો ખૂણે રહેતો વિદ્યાર્થી પણ આનાથી વિદ્યાર્થી મિત્રો વંચિત ન રહી જાય એના માટે જ આ સિરીઝનું આયોજન કરેલ છે. પરફેક્ટ વિદ્યાર્થી મિત્રો તમને સિલેબસ વાઇઝ આ પ્લાનિંગ આપેલું છે, એ કહેવાય ને તૈયાર થાળી તમને આપેલી છે. આ વિદ્યાર્થી મિત્રો બધું આયોજન પણ આપી દીધેલું છે. તમને મટીરિયલ પણ ફ્રીમાં આપવાના છીએ. તમારે ખાલી વાંચવાની તસ્દી લેવાની છે. વાંચવાની તસ્દી લઈને તમારે એની ટેસ્ટ આપવાની છે. ટેસ્ટ આપશો પાછું અમે વિદ્યાર્થી મિત્રો એનું વિડીયો થ્રુ સોલ્યુશન આપવાના છીએ. તો આટલી બધી મહેનત વિદ્યાર્થી મિત્રો આ જીપીએસસી ઓનલાઈનના પ્લેટફોર્મથી વિદ્યાર્થી મિત્રો પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો માટે કરવામાં આવશે. ચાલો ક્લિયર. હવે વિદ્યાર્થી મિત્રો બધી માહિતી આપી દીધી. કાલે વિકાસસર ખુદ આવીને વિદ્યાર્થી મિત્રો તમારે ક્યારે ટેસ્ટ આપવાની છે અને આ ટેસ્ટનું સોલ્યુશન ક્યારે આવવાનું છે એ બધી માહિતી કાલે આપશે. ચલો ઓકે, થેન્ક યુ. અને હવે વિદ્યાર્થી મિત્રો આપણે લેક્ચરની શરૂઆત કરીએ. અને આપણો લેક્ચરનો કોન્સેપ્ટ જ છે વિદ્યાર્થી મિત્રો, એક ક્વેશ્ચન ટ્રાયલ રૂપે આવશે અને એક ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો એને જ લગતો એનાલિસિસ કરીને આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે એવો ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો તમારી સમક્ષ આવશે. ચલો ક્લિયર. પહેલો ક્વેશ્ચન ઇઝી ક્વેશ્ચન, પૂછાયેલો ક્વેશ્ચન, આખા ગામને આવડે એવો ક્વેશ્ચન, અને ત્યારબાદનો વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન એનાલિસિસ કરેલો હશે. તો ચાલો શરૂઆત કરી દઈએ. ઓકે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાઈ ગયા છે, એક લાઈક કરી દો વિદ્યાર્થી મિત્રો, અને આપણે લેક્ચરની શરૂઆત કરીએ. પહેલો ટ્રાયલ ક્વેશ્ચન આવી ગયેલો છે કે જેઠવા વંશના સમયની રાજધાની ઘુમલી કયા જિલ્લામાં આવેલ છે. આ ઘુમલી જે છે એ કયા જિલ્લામાં આવેલ છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો. આજે એકદમ તમારે સ્પીડની અંદર વિદ્યાર્થી મિત્રો પોલની અંદર આન્સર આપવાના છે. ચલો પહેલો જ ક્વેશ્ચન ટ્રાયલ ક્વેશ્ચન, ગૌણ સેવા પસંદગી મંડળમાં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન કે જેઠવા વંશના સમયની રાજધાની હતી ઘુમલી, આ ઘુમલી કયા જિલ્લામાં આવેલી છે. ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આન્સર આપી દો. ચલો 62% વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર આપેલ છે કે જેઠવા વંશના સમયની જે રાજધાની ઘુમલી હતી એ કયા જિલ્લામાં આવેલી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ છે. બહુ જ ઇઝી ક્વેશ્ચન, સ્ટાર્ટિંગ લેવલનો ક્વેશ્ચન, ટ્રાયલ ક્વેશ્ચન હતો, બધાને આવડી જાય એવો ક્વેશ્ચન હતો. ચલો ત્યારબાદનો વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન, ઓરિજિનલ ક્વેશ્ચન તમારી સ્ક્રીન ઉપર આવી ગયેલો છે કે ઘુમલીની સ્થાપના કોણે કરી હતી. અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો. ઓકે ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો ઘુમલીની સ્થાપના કોણે કરી હતી એનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ચલો પોલની અંદર વિદ્યાર્થી મિત્રો આન્સર આપી દો. ઘણા બધા લાઈવ જોડાઈ ગયા છો, હજુ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આ લિંકને શેર કરી દો. વિદ્યાર્થી મિત્રો વધુ ને વધુ વિદ્યાર્થી મિત્રોને જોડો. ઘુમલીની સ્થાપના કોણે કરી હતી. ચલો ઓકે ફટાફટ વિદ્યાર્થી મિત્રો. ચલો ઓકે, ઘણા બધાને કન્ફ્યુઝન છે, ઓથેન્ટિક બુક વાંચેલ નથી જેના કારણે તમને આ ક્વેશ્ચન અત્યારે આવડી રહેલો નથી કે ઘુમલીની સ્થાપના કયા રાજકુમારે કરી હતી.
તો ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આન્સર આપી દો. ઘણા બધા ઓપ્શન સી કહી રહ્યા છે. પોલ ની અંદર 518 લોકોએ જવાબ આપેલ છે અને સૌથી વધુ જેઠવા અજીજ કુમાર. ઈ તો બિલકુલ ખોટું છે. અહીંયા આપણો રાઈટ આન્સર આવશે ઘુમલી ની સ્થાપના કરી હતી જેઠવા સાલ કુમારે કરી હતી. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણોડ તાલુકાની અંદર બરડા ડુંગરની ગોદની અંદર આ ઘુમલી આવેલ છે. એની સ્થાપના જેઠવા સાલ કુમારે 7મી સદીમાં કરી હતી અને જેઠવા વંશના સમયની રાજધાની હતી. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ, આટલા બધા વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાયેલા હોય, એક્સ્ટ્રા ફેક્ટ કહેવાનું મન થાય. ઘુમલી કેનું પ્રાચીન નામ શું હતું? ભૂમિલિકા કે ભૂતબલી? એ કોનું નામ હતું વિદ્યાર્થી મિત્રો? તો યાદ રાખજો ઘુમલીનું. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો 2-3 ક્વેશ્ચન અહીંયા ક્લિયર થયેલ છે. ચલો પહેલો ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો અહીંયા ક્લિયર થઈ ગયેલ છે. ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સ્ક્રીન ઉપર આવી ગયેલો છે, ટ્રાયલ ક્વેશ્ચન, કે ક્વાંટનો મેળો કયા જિલ્લામાં ભરાય છે. ચલો ઓપ્શન પણ આવી ગયેલા છે, પોલ આવી ગયેલો છે. પોલની અંદર વિદ્યાર્થી મિત્રો આન્સર આપો જેથી મને ખ્યાલ રહે કે ઓડિયન્સ વિદ્યાર્થી મિત્રો આજે કઈ દિશામાં જઈ રહી છે. ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હો, પોલીસ કોન્સ્ટેબલ, તલાટી, તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક, ગૌણ સેવા પસંદગી મંડળની કોઈ પણ એક્ઝામ હોય તો આ પેટર્નનો ક્વેશ્ચન ફિક્સ જ છે. ચલો ટ્રાયલ ક્વેશ્ચન, ક્વાંટનો મેળો ક્યાં ભરાય છે? આખા ગામને આવડી જાય એવો ક્વેશ્ચન. તો અહીંયા ઘણા બધા 91% બહુમતી, પૂછવાની જ જરૂર નથી રહી. આનો રાઈટ આન્સર શું આવશે? ક્વાંટનો મેળો ક્યાં ભરાય છે? છોટા ઉદેપુર જિલ્લામાં ભરાય છે. ચલો આ બધાને આવડી ગયો. હવે ઓરિજિનલ ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે. રફાળેશ્વરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. આજે એકદમ સ્પીડની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે ક્વિઝને રમવાની છે. ચલો ઓકે આન્સર આપી દો. રફાળેશ્વરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? એકદમ વિદ્યાર્થી મિત્રો ઇઝી ક્વેશ્ચન છે. જો તમે વ્યવસ્થિત રીતે રીડ કરેલી હોય ઓથેન્ટિક બુક તો એના માટે તો એકદમ ઇઝી ક્વેશ્ચન, પણ જો થોથા વાંચ્યા હોય તો લોચા પડી જાય. ચલો ઓકે પોલ આવી ગયેલો છે, ફટાફટ પોલમાં આન્સર આપો. અને પોલની અંદર 500 જવાબ થાય એટલે ફટાફટ આપણે જવાબને ડિક્લેર કરવાના છીએ. ચલો રફાળેશ્વરનો મેળો ઘણા કહે છે પોરબંદર. ચલો ભાઈ ઉતાવળ રાખો ભાઈ જવાબમાં. ઓકે ડન, 500-600 જણાએ જવાબ આપી દીધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 23% લોકો જે છે એને જ આની ખબર છે કે રફાળેશ્વરનો મેળો જે છે એ મોરબી જિલ્લામાં ભરાય છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. ઘણા કે પોરબંદર આવશે નહીં. મોરબી નજીક રફાળેશ્વર મહાદેવના મંદિર ખાતે આ મેળો ભરાય છે. દર વર્ષે શ્રાવણ માસની અમાસે 2 દિવસ માટે આ રફાળેશ્વરનો મેળો ભરાય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો એવી લોકવાયકા છે કે પાંડવો વનવાસ દરમિયાન આ સ્થળે રોકાયા હતા. તો વિદ્યાર્થી મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામ માટે કોર્નરથી કોર્નર ઇમ્પોર્ટન્ટ, રફાળેશ્વરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? મોરબી જિલ્લામાં ભરાય છે. ચલો ટ્રાયલ ક્વેશ્ચન આવી ગયેલો છે, 3જા નંબરનો ક્વેશ્ચન. ધોળાવીરાના સ્થાનિક લોકો ખાલી જગ્યા કહે છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. પોલ પણ ફટાફટ આવે છે, મારી સાથેના સાથે જ છે. ચલો ઓકે 500 જવાબ મળે એટલે સીધો જવાબ ડિક્લેર થશે, એટલે ફટાફટ ઉતાવળ રાખજો. ધોળાવીરાને સ્થાનિક લોકો ખાલી જગ્યા કહે છે. ઓકે ઘણા બધા આન્સર આપી દીધેલો છે અને 500 થઈ ગયા. અને એકદમ રાઈટ આન્સર છે કે ધોળાવીરાને સ્થાનિક લોકો શું કહે છે? કોટડા કહે છે. ટ્રાયલ ક્વેશ્ચન હતો, અગાઉની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન હતો, આખા ગામને આવડે. તો આનો રાઈટ આન્સર આપી દો. બીબીનો ટીમ્બો તરીકે ખાલી જગ્યા ઓળખાય છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો ઓકે કોમેન્ટની અંદર આજે સ્પીડથી વિદ્યાર્થી મિત્રો તમે આન્સર આપજો, બાકી આજ ભેગું નથી થવાનું. ચલો બીબીના ટીમ્બા તરીકે ખાલી જગ્યા ઓળખાય છે. અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો.
ચલો પોલ આવી ગયેલો છે સ્પીડમાં આન્સર આપી દો જેવા પોલની અંદર 500 જવાબ મળશે એટલે ફટાફટ વિદ્યાર્થી મિત્રો અહીંયાથી જવાબ ડિક્લેર થઈ જશે આજે લિમિટ મિનિમમ બાંધી છે 500 જવાબ એટલે સીધો જવાબ ડિક્લેર ચલો ભાઈ ઓકે બીબી નો ટીમ્બો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે 562 જવાબ અને 42% બહુમતી મળી ગયેલી છે કે જે બીબીનો ટીમ્બો જે છે બીબીનો ટીમ્બો છે એ 79 છે તો બિલકુલ વિદ્યાર્થી મિત્રો રાઈટ આન્સર છે આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી ઘણા બધા લોથલને ગોખે પણ આપણું મોરબી જે છે એનું 79 ને ભૂલવું નહીં હો ભાઈ ઓકે 79 જે છે મોરબી જિલ્લામાં આવેલું છે સ્થાનિક લોકો એને બીબીનો ટીમ્બો કહે છે અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો નીલમ પથ્થર મળી આવેલા છે તો આ નીલમ પથ્થર મળી આવ્યા તો એના ઉપરથી શું કહી શકો તો વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકીએ છીએ કે અહીંયાથી વર્ષો પહેલાં આ 79થી મેસોપોટેમિયામાં શું થતી છે આ બધાની શું થતી છે નિકાસ થતી છે જેમ લોથલ હતું વિદ્યાર્થી મિત્રો પ્રાચીન બંદર તેમ આપણું આ મોરબી એ કામ નહોતું વિદ્યાર્થી મિત્રો એ ખાસ ધ્યાન રાખજો કે બીબીનો ટીમ્બો ક્યાં આવેલો છે એટલે બીબીના ટીમ્બા તરીકે કયું ઓળખાય છે તો આપણો રાઈટ આન્સર આવશે 79 ચલો ટ્રાયલ ક્વેશ્ચન આઈના મહેલ ખાલી જગ્યા ખાતે આવેલ છે બધાને આવડી જાય પોલીસ કોન્સ્ટેબલને જે તૈયારી કરી રહ્યા છો એ લઈને અપ ટુ ગૌણ સેવા પસંદગી મંડળ ક્લાસ 3ની જે તૈયારી કરતા હોય બધાને આ ક્વેશ્ચન આવડે અગાઉની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન ફટાફટ આન્સર આપી દો પોલ આવી ગયેલો છે પોલની અંદર ઓહો 500 જણાએ જવાબ આપી દીધેલો છે આપણે બહુમતી એક વખત ચેક કરી લઈએ આઈના મહેલ ખાલી જગ્યા ખાતે આવેલ છે ઓહો 90% લોકો એને કમ્પ્લીટ આન્સર આપેલો છે કે આઈના મહેલ છે ક્યાં આવેલો છે ભુજ ખાતે આવેલ છે ખૂબ જ સરસ વિદ્યાર્થી મિત્રો ચલો ટ્રાયલ ક્વેશ્ચન હતો ઓરિજિનલ ક્વેશ્ચનનો આન્સર આપો આઈના મહેલનું નિર્માણ ખાલી જગ્યા દ્વારા ઈસવીસન 1761માં કરવામાં આવ્યું હતું સ્ક્રીન ઉપર તમે ઓપ્શન જોઈ શકો છો સ્પેશિયલ ગૌણ સેવા પસંદગી મંડળની જે તૈયારી કરતા હોય ને એને આવા ક્વેશ્ચન અવારનવાર પૂછાય છે ટૂંકમાં આઈના મહેલનું નિર્માણ કોણે કરાવ્યું હતું ઈ ક્વેશ્ચન અહીંયા પૂછેલ છે આપો વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર કે ચોથા નંબરનો જે ક્વેશ્ચન છે આઈના મહેલનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું ચલો ઓકે પોલની અંદર ધીમે ધીમે આવે છે અઘરા પ્રશ્નો આવે એટલે ધીમે ધીમે જવાબ આવે છે ચલો ફટાફટ આન્સર આપવાનો છે વિદ્યાર્થી મિત્રો કે આઈના મહેલ જે છે એનું નિર્માણ કયા શાસક દ્વારા કરવામાં આવ્યું હતું ચલો ઓકે ફટાફટ ઓહો 967 જણા અને બહુમતી મળી ગયેલી છે રાવ પ્રાગમલજી એલા ભાઈ હરવા રહ્યો અહીંયા પ્રાગ મહેલ નથી પૂછ્યો અહીંયા શું પૂછ્યું છે આઈના મહેલનું નિર્માણ આઈના મહેલનું નિર્માણ રાવ લખપતજી દ્વારા કરવામાં આવ્યું હતું તો આપણો રાઈટ આન્સર અહીંયા આવશે ઓપ્શન ડી થોડું હરવા રહેવાનું બરાબર ઇઝી ક્વેશ્ચન આવે ને પછી આવા લેવલના ક્વેશ્ચન આવી જાય ખાસ ધ્યાન રાખજો આઈના મહેલ કચ્છ જિલ્લાના ભુજ ખાતે આવેલું છે જેનું નિર્માણ રાવ લખપતજી દ્વારા કરવામાં આવ્યું હતું અને એના આર્કિટેક્ટ એના સ્થપતિ અને એ હતા વિદ્યાર્થી મિત્રો રામસિંહ માલમ કે જે યુરોપની અંદરથી વિદ્યાર્થી મિત્રો આ બધું શીખીને આવ્યા હતા તો અહીંયા ભૂલતા નહીં પ્રાગ મહેલ નથી પૂછ્યું શું પૂછ્યું છે આઈના મહેલનું નિર્માણ તો આપણો રાઈટ આન્સર આવશે રાવ લખપતજી ત્યારબાદ પાંચમા નંબરનો ક્વેશ્ચન ટ્રાયલ ક્વેશ્ચન એક સમયે સિરક્રીક ખાલી જગ્યા તરીકે જાણીતું હતું સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો ફટાફટ વિદ્યાર્થી મિત્રો મને પોલની અંદર આન્સર આપી દો કે એક સમયે જે સિરક્રીક હતું એ ખાલી જગ્યા તરીકે જાણીતું હતું આખા ગામને આવડે ગુજરાતની ભૂગોળ વાંચી હોય ભૂલથી ભારતની ભૂગોળ વાંચી હોય એને આવડી જાય એવો ક્વેશ્ચન ચલો એના પછી એવો જ એક ક્વેશ્ચન વેઇટિંગમાં છે તો ફટાફટ પહેલાં આન્સર આપી દો કે એક સમયે સિરક્રીક ખાલી જગ્યા તરીકે જાણીતું હતું ઓ પોલની અંદર વિદ્યાર્થી મિત્રો 75% કહી દીધું કે એક સમયે સિરક્રીક સેના તરીકે જાણીતું હતું બાણગંગા તરીકે જાણીતું હતું
તો બિલકુલ રાઈટ આન્સર છે આપણો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ ચલો ઓરિજિનલ ક્વેશ્ચનનો વિદ્યાર્થી મિત્રો તમારે રાઈટ આન્સર આપવાનો છે કે સિરક્રિક પ્રદેશને અંગ્રેજ સેનાપતિ ખાલી જગ્યાએ 1842ની અંદર જીતીને ભારતમાં ઉમેર્યું હતું અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો આધુનિક ગુજરાતના ઇતિહાસમાંથી પૂછેલો ક્વેશ્ચન એકદમ કોર્નરથી કોર્નર ઈગલ આઈની જેમ ઓથેન્ટિક બુકમાંથી પૂછેલો ક્વેશ્ચન સિરક્રિક બાણગંગા તરીકે ઓળખાય આખા ગામને આવડે તો હવે રાઈટ આન્સર આપો વિદ્યાર્થી મિત્રો કે સિરક્રિક પ્રદેશને અંગ્રેજ સેનાપતિ ખાલી જગ્યાએ 1842માં જીતીને ભારતમાં ઉમેર્યું હતું ચલો આનો તમે રાઈટ આન્સર આપો અઘરા ક્વેશ્ચન આવે એટલે પોલની અંદર ધીમે ધીમે જવાબ આવે છે ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો ઓહો 722 જણાએ જવાબ આપી દીધો ખૂબ જ સરસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ ફેક્ટને જાણે છે 49% લોકોએ આનો રાઈટ આન્સર આપેલો છે ચાર્લ્સ નેપિયરે આ સિરક્રિકને જીતીને ભારતની અંદર ઉમેર્યું હતું ખૂબ જ સરસ વિદ્યાર્થી મિત્રો સિરક્રિક જે છે એ ભારતનું છેલ્લું સૂર્યાસ્ત કેન્દ્ર છે એક સમયે બાણગંગા તરીકે જાણીતું હતું અંગ્રેજ સેનાપતિ ચાર્લ્સ નેપિયરે 1842ની અંદર જીતીને ભારતમાં ઉમેર્યું હતું તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી ચાર્લ્સ નેપિયર છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન ટ્રાયલ ક્વેશ્ચન છે કે ભૂચર મોરીનું યુદ્ધ ક્યારે થયું હતું બહુ ગોખું પ્લાસીનું યુદ્ધ બક્સરનું યુદ્ધ તો હવે ગુજરાતના ઇતિહાસમાં પણ સાલ પૂછાય છે અને પૂછાયેલો ક્વેશ્ચન કે ભૂચર મોરીનું યુદ્ધ ક્યારે થયું હતું સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમારે આનો રાઈટ આન્સર આપવાનો છે કે ભૂચર મોરીનું યુદ્ધ ક્યારે થયું હતું સાલ જ પૂછેલી છે સ્પેશિયલ ક્લાસ 3 માટેનો ક્વેશ્ચન અને પૂછાયેલો ક્વેશ્ચન અને તમારે એનો રાઈટ આન્સર આપવાનો છે ચલો છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન ટ્રાયલ ક્વેશ્ચન છે ભાઈ બધાને આવડી જ જવો જોઈએ ભૂચર મોરીનું યુદ્ધ ક્યારે થયું હતું ઓહો 900 જણાએ જવાબ આપી દીધો અને આપણે તો 500ની મિનિમમ લિમિટ છે 62% જણા જે સાચો આન્સર આનો જાણે છે કે ભૂચર મોરીનું યુદ્ધ 1591ની અંદર થયું હતું તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી ચલો હવે એ જ પેટર્નમાં વિદ્યાર્થી મિત્રો પૂછાવા લાયક ક્વેશ્ચન કે ભૂચર મોરીના યુદ્ધ બાદ મુજફ્ફરશાહ ત્રીજો જામનગરથી ભાગીને કચ્છ આવ્યો હતો ત્યારે કચ્છના રાવ ભારમલે આ ભાગેડું સુલતાનને મુઘલોને સોંપી દીધો એના બદલામાં કયું પરગણું મેળવ્યું હતું અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો ઇતિહાસ ગવા છે કોણ સેવા પસંદગી મંડળમાં ગુજરાતના ઇતિહાસના જે ક્વેશ્ચન પૂછાય છે ને એ ક્લાસ 1-2ને ઓવરટેક કરે છે તો એ તો વિદ્યાર્થી મિત્રો આપણે સ્વીકારવું જ રહ્યું અને આવા જ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો હવે આપણી કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પૂછાશે એકદમ ઓથેન્ટિક બુકમાંથી પૂછેલું છે આપો આનો રાઈટ આન્સર હવે જોઈએ ગુજરાતના વિદ્યાર્થી મિત્રો કેટલી ઓથેન્ટિક બુક વાંચે છે અને આનો તમે મને રાઈટ આન્સર આપો કયું પરગણું મેળવેલું હતું ઓકે એ અને બીની અંદર કન્ફ્યુઝન થઈ રહેલું છે છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન રાવ ભરમલે આ ભાગેડું સુલતાન મુઘલને સોંપીને કયું પરગણું મેળવ્યું હતું એનો તમારે રાઈટ આન્સર આપવાનો છે ઓકે 30% અને 32% એ અને બીમાં લોચા ભૂચર મોરી કનેક્શન જામનગર બાજુ જઈ રહ્યું છે તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો આ કનેક્શનનો જવાબ ઘણા શોધી રહ્યા છે ચલો છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન અને એનો વિદ્યાર્થી મિત્રો રાઈટ આન્સર આવશે એ અને બીમાં હજુ બધાને કન્ફ્યુઝન છે આનો રાઈટ આન્સર આવશે મોરબી તો ખાસ ધ્યાન રાખજો ભૂચર મોરીના યુદ્ધ બાદ મુજફ્ફરશાહ ત્રીજો જામનગરથી ભાગીને કચ્છ પહોંચ્યો હતો આ કચ્છના રાવ હતા ભારમલે આ ભાગેડું સુલતાન મુઘલને સોંપીને એના બદલામાં કયું પરગણું મેળવ્યું હતું મોરબી પરગણું મેળવ્યું હતું ચલો હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો આટલા 2000 વિદ્યાર્થી મિત્રો લાઈવ હોય એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન તો કેવી જ પડે ને એક લોકવાયકા છે કે ભારમલજીના પિતા હતા ખેંગારજી પહેલા
એણે તલવારના એક જ ઝાટકે વાઘને મારી નાખ્યો હતો. અને એ સમયે મોહમ્મદ બેગડાએ રાવની પદવી આપી હતી અને મોરબી પરગણું ભેટમાં આપ્યું હતું. આવી પણ એક લોકવાયકા છે અને એવી માન્યતા છે, તો એ પણ ધ્યાન રાખજો. લાસ્ટ લેક્ચરમાં ચર્ચા કરી ગયા હતા કે મોરબી શહેરના સ્થાપક કોણ હતા, કાયાજી જાડેજા. તો આવા ક્વેશ્ચન તો વિદ્યાર્થી મિત્રો ઓથેન્ટિક બુકો વાંચો ત્યારે તમને મળે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, ટ્રાયલ ક્વેશ્ચન છે. સરદબાગ પેલેસ કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલ છે? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ઢગલાબંધ ક્વેશ્ચન આજે વિદ્યાર્થી મિત્રો થેલામાં ભરીને લાવેલ છું, તો ફટાફટ આન્સર આપજો. ચલો સરદબાગ પેલેસ કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલ છે? બધાને આવડી જાય એવો ક્વેશ્ચન છે, એકદમ ઇઝી ક્વેશ્ચન, પહેલેથી જ બધાએ કહી દીધેલું છે. બી અને સીમા લોચા, બી અને સીમા લોચા, સરદબાગ પેલેસમાં લોચા. ચલો ટાઈમ આપું છું, સાતમા નંબરના ક્વેશ્ચનનો તમારે રાઇટ આન્સર આપવાનો છે કે સરદબાગ પેલેસ જે છે એ કચ્છના કયા જિલ્લામાં આવેલ છે? સાતમા નંબરનો ક્વેશ્ચન, ઘણાને નથી ખબર સરદબાગ પેલેસ જે છે એ કચ્છના ભુજ જિલ્લામાં આવેલ છે. તો અહીંયા આપણો રાઇટ આન્સર આવશે ઓપ્શન સી. ચલો એ જ પેટર્નનો ક્વેશ્ચન, મોડ પરનો કિલ્લો દેવભૂમિ દ્વારકાના કયા તાલુકામાં આવેલ છે? ઓકે, કોઈ પણ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટની અંદર પૂછતા નહીં કે સાહેબ તાલુકા કેમ પૂછો છો, ગૌણ સેવા પસંદગી મંડળના પૂછાયેલા પેપર જોઈ લેવાના. કચ્છના બે કિલ્લા તાલુકાને લઈને પૂછેલા છે. તો એ જ પેટર્નમાં આપણે આગળ વધીએ છીએ. આ ક્વેશ્ચનનો આન્સર આપી દેજો, મોડ પરનો કિલ્લો દેવભૂમિ દ્વારકાના કયા તાલુકામાં આવેલો છે? સાતમા નંબરનો ક્વેશ્ચન, ફટાફટ વિદ્યાર્થી મિત્રો મને રાઇટ આન્સર આપવાનો છે કે આ મોડ પરનો કિલ્લો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલો છે, પણ કયા તાલુકામાં? ચલો આન્સર આપી દો વિદ્યાર્થી મિત્રો સાતમા નંબરનો ક્વેશ્ચન. ઘણા બધા કહી રહ્યા છે કે આનો રાઇટ આન્સર કલ્યાણપુર. ઓકે, ટાઈમ નથી આપવો, 500 થાય એટલે જવાબ ડિક્લેર થશે, આજની મિનિમમ લિમિટ છે. 720 જણાએ કહી દીધું, પણ ખોટા, કલ્યાણપુર વાળા ખોટા. આનો રાઇટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં આવેલ છે. ચલો ફટાફટ કહી દઉં, દેવભૂમિ દ્વારકા જિલ્લાનો જે ભાણવડ તાલુકાનું મોડપર ગામ છે ત્યાં મોડપરનો કિલ્લો આવેલ છે. આ કિલ્લો કોણે બંધાયો હતો? ભૂલતા નહીં, મોરજી જાડેજાએ બંધાવ્યો હતો. અને આ જે કિલ્લો છે ને એ રહેવા બેવા માટે નહોતો બનાવ્યો, આ કિલ્લાનો ઉપયોગ રહેવા માટે નહોતો કર્યો, પરંતુ સીમાડાની સુરક્ષા માટે આ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. તો આ મોડ પરનો કિલ્લો છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં આવેલ છે. આઠમા નંબરનો ક્વેશ્ચન, ટ્રાયલ ક્વેશ્ચન આવી ગયેલો છે કે કાજી વાવ જે છે કયા જિલ્લામાં આવેલ છે? ચલો વાવના ક્વેશ્ચન તમને મને બધાને ખબર છે, દરેક વખતે એક્ઝામમાં પૂછાય છે. ચલો ફટાફટ, 500ની મિનિમમ લિમિટ છે પોલમાં, ફટાફટ જવાબ ડિક્લેર થઈ જશે. કાજી વાવ જે છે કયા જિલ્લામાં આવેલી છે? આખા ગામને આવડી જાય એવો ક્વેશ્ચન પૂછેલો છે કે ચલો ભાઈ કાજી વાવ કયા જિલ્લામાં આવેલી છે, આખા ગામને આવડી જાય એવો ક્વેશ્ચન પૂછેલો છે. ટ્રાયલ ક્વેશ્ચન છે, પૂછાયેલો ક્વેશ્ચન છે, બધાને ખબર છે કાજી વાવ હિંમતનગર ખાતે આવેલી છે. હિંમતનગર કયા જિલ્લામાં? સાબરકાંઠા જિલ્લામાં. તો આપણો રાઇટ આન્સર આવશે ઓપ્શન એ. પણ વિદ્યાર્થી મિત્રોને તો હવે ઇન્ટરેસ્ટ છે કે આઠમો ઓરિજિનલ ક્વેશ્ચન કયો છે. તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ આન્સર આપજો, શનિની વાવ જે છે એ કયા જિલ્લામાં આવેલી છે? આવા જ ક્વેશ્ચન પૂછાશે. હવે અડીકડીની વાવ, રાન અવગણ કૂવો, હવે આવા બધા ક્વેશ્ચન આવશે નહીં. અડાલજની વાવ ક્યાં આવેલી છે? હવે વિદ્યાર્થી મિત્રો લેવલ વધશે, લેવલ વધશે. તો ઓથેન્ટિક બુકની અંદર જે વાવ છે એ તો આપણે ભૂલવાની જ નથી. શનિની વાવ કયા જિલ્લામાં આવેલી છે? ફટાફટ વિદ્યાર્થી મિત્રો આનો આન્સર આપી દો. શનિની વાવ પોલ આવી ગયેલો છે, પોલની અંદર મિનિમમ લિમિટ છે, 500 જવાબ થતાં જ જવાબ ડિક્લેર થઈ જશે. શનિની વાવ જે છે એ કયા જિલ્લામાં આવેલી છે? ઓરિજિનલ ક્વેશ્ચન છે, ટ્રાયલ ક્વેશ્ચન નથી. ચલો બધાને લોચા, એબીસીડી ઇક્વલ પોર્શનમાં જઈ રહેલું છે એટલે ખબર પડી ગઈ છે કે શનિની વાવ બધાએ વ્યવસ્થિત રીતે વાંચેલ નથી. આઠમા નંબરનો ક્વેશ્ચન, 857 જણાએ આપી દીધો, બહુમતીને ખેંચી ગયા,
ખૂબ જ સરસ વિદ્યાર્થી મિત્રો દેવભૂમિ દ્વારકા ખાતે આ શનિની વાવ આવેલ છે તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના હાથલા મુકામે આ શનિની વાવ આવેલ છે વાવ અને કુંડ બંનેના લક્ષણો ધરાવે છે આ વાવ પણ શાસ્ત્રોમાં જે જણાવ્યું છે એ પ્રમાણેની આ વાવ નથી નવમી કે દસમી સદીમાં બનેલી છે અને પનોતી મંદિરની બાજુમાં આ શનિની વાવ આવેલી છે ભૂલતા નહીં શનિની વાવ કયા જિલ્લામાં આવેલી છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ છે નવમા નંબરનો ક્વેશ્ચન ટ્રાયલ ક્વેશ્ચન ગુજરાતના ઇતિહાસમાંથી પૂછેલો ક્વેશ્ચન કયો રાજા ભોળા ભીમદેવ તરીકે જાણીતો છે સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા એના માટે તો બહુ જ ઇઝી ક્વેશ્ચન કે કયો રાજા ભોળા ભીમદેવ તરીકે જાણીતો છે તો આવી જ પેટર્નનો એક ક્વેશ્ચન વેઇટિંગમાં છે ફટાફટ વિદ્યાર્થી મિત્રો 500 જવાબ મળે એટલે આજે ફટાફટ ગાડી ચાલવાની છે કારણ કે આજે મારી જોડે ક્વેશ્ચન ડગલા બંધ છે થેલા ભરીને ક્વેશ્ચન છે ઓકે બહુમતી મળી ગઈ ભીમદેવ બીજો જે છે એ ભોળા ભીમદેવ તરીકે જાણીતો છે તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી ચલો ટ્રાયલ ક્વેશ્ચન હતો બધાને આવડે ઓરિજિનલ ક્વેશ્ચન આવી ગયેલો છે જૂનાગઢનો કયો રાજા જૂનાગઢનો કયો રાજા ગંગા જડિયો તરીકે જાણીતો છે હવે આપો આન્સર બહુ ગોખા બધાના ઉપનામ મૈત્રક વંશના ગોખી નાખ્યા સોલંકી વંશના રાજાના ઉપનામ ગોખી નાખ્યા પણ આ તો કંઈક હટકે જ ક્વેશ્ચન આવ્યો કે જૂનાગઢનો કયો રાજા ગંગા જડિયો તરીકે જાણીતો છે ચલો આના માટે ઇનફ ટાઈમ આપી નવો ક્વેશ્ચન છે ભાઈ બરાબર ચલો જૂનાગઢનો કયો રાજા ગંગા જડિયો તરીકે જાણીતો છે એકદમ આપણે જૂનાગઢની બુકો વાંચી હોય ઓથેન્ટિક એમાંય આ ક્વેશ્ચનનો જવાબ મળી જાય ચલો ઓકે જૂનાગઢનો કયો રાજા ગંગા જડિયા તરીકે જાણીતો છે ચલો ઓકે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જાણે છે રામ માંડલિક ખબર નહીં ક્યાંથી વાંચ્યું એકદમ ઓથેન્ટિક વાંચેલું છે અને સાચું વાંચેલું છે કે જૂનાગઢનો રાજા રામ માંડલિક છે એ ગંગા જડિયો તરીકે જાણીતો છે વિદ્યાર્થી મિત્રો ખાસ એક પેટર્નને યાદ રાખજો વાઘેલા વંશનો છેલ્લો રાજા છે કર્ણદેવ વાઘેલા તો એ જ રીતનું વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો જૂનાગઢનો છેલ્લો રાજપૂત રાજા હતો રામ માંડલિક કે જે ગંગા જડિયો તરીકે જાણીતો હતો અને ચુડાસમા રાજપૂતો પાસેથી આ મહંમદ બેગડાએ 1472-73ની અંદર આ જૂનાગઢ જીતી લઈને એનું નામ મુસ્તફાબાદ રાખ્યું હતું તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો જૂનાગઢનો રામ માંડલિક રાજા છે એ ગંગા જડિયો તરીકે જાણીતો છે આટલા બધા 2500 લાઈવ હોય વિદ્યાર્થી મિત્રો એક વખત આ વિડીયોને શેર કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો એ ભૂલતા નહીં ચલો 10મા નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન ડાકની ગુફા કયા જિલ્લામાં આવેલી છે એકદમ ઇઝી ક્વેશ્ચન ગુફા કિલ્લા મહેલ કુવા આવા ક્વેશ્ચન આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં અવારનવાર પૂછાય છે ઢાંકની ગુફા કયા જિલ્લામાં આવેલી છે ટ્રાયલ ક્વેશ્ચન છે ચલો ફટાફટ આન્સર આપી દો એટલે આપણે આન્સર ડિક્લેર કરી દઈએ મિનિમમ 500ની જ લિમિટ છે આજ વધારવી જ નથી લિમિટ બરાબર ભલે 1000 જવાબ આપે મિનિમમ 500 ઓકે બહુમતી મળી ગયેલી છે ઓકે પાઠ્યપુસ્તક બધાએ વાંચ્યું છે એટલે જ તમને ખબર પડી ગયેલી છે કે ઢાંકની ગુફા જે છે એ ક્યાં આવેલી છે રાજકોટ જિલ્લામાં આવેલી છે ચલો ઓરિજિનલ ક્વેશ્ચનનો આન્સર આપો વિદ્યાર્થી મિત્રો જાંબુવનની ગુફા આ જાંબુવનની ગુફા કયા જિલ્લામાં આવેલી છે ચલો આનો રાઈટ આન્સર આપો જોઈએ ઓથેન્ટિક બુક ગુજરાતનો સાંસ્કૃતિક વારસો વાંચ્યું હોય તો જ આ ક્વેશ્ચનનો આન્સર આપી શકો કે જાંબુવનની ગુફા કયા જિલ્લામાં આવેલી છે ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જાંબુવનની ગુફા ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે ચલો ફટાફટ પોલ ઉમડાવી જશે પોલની અંદર આન્સર આપી દો મિનિમમ 500 જણા જવાબ આપે એટલે આપણે ડિક્લેર કરી દેવાનું છે ચલો 10મા નંબરનો ક્વેશ્ચન પહેલેથી જ બહુમતી લઈ લીધી જેટલી બહુમતી મળી જાય એટલે પૂછવાની જરૂર જ ન રહે જાંબુવનની ગુફા જે છે ક્યાં આવેલી છે પોરબંદર જિલ્લામાં આવેલી છે પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના બરડા ડુંગરની ગોદમાં આ ગુફા આવેલી છે જાંબુવન નામના રીંછ ઉપરથી આ ગુફાનું નામ શું પડેલું છે જાંબુવનની ગુફા પડેલ છે કૃષ્ણ અવતારમાં જાંબુવન નામનો રીંછ
ભગવાન શિવનો ઉપાસક હતો અને આ ગુફામાં એણે એક શિવલિંગની સ્થાપના કરી હતી. એમાં પાતળેશ્વર મહાદેવનું શિવલિંગ મુખ્ય છે અને પાણીના ટીપા ટપકવાથી આપોઆપ શિવલિંગ બંધાય છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જાંબુવનની ગુફા કયા જિલ્લામાં આવેલી છે? પોરબંદર જિલ્લામાં આવેલી છે. 11માં નંબરનો ક્વેશ્ચન, ટ્રાયલ ક્વેશ્ચન, 72 કોઠાની વાવ ખાલી જગ્યા ખાતે આવેલી છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ગુજરાતની સંસ્કૃતિમાંથી પૂછેલો ક્વેશ્ચન, કાયમી પેટર્ન ફિક્સ હોય એવો ક્વેશ્ચન કે વાવ આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય તો 72 કોઠાની વાવ ક્યાં આવેલી છે? ચલો, આનો રાઈટ આન્સર તમારે આપવાનો છે. પોલની અંદર વિદ્યાર્થી મિત્રો ફટાફટ આન્સર આપી દો. મિનિમમ આપણી લિમિટ છે કે 500 જવાબ આપે એટલે ફટ દઈને જવાબ ડિક્લેર કરવાનું. ચલો, 962 જણા લોકોએ જવાબ આપી દીધેલો છે કે 72 કોઠાની વાવ જે છે એ મહેસાણા ખાતે આવેલી છે. ટ્રાયલ ક્વેશ્ચન હતો, આખા ગામને આવડે એનો બિલકુલ રાઈટ આન્સર છે 72 કોઠાની વાવ મહેસાણા ખાતે આવેલી છે. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, 11માં નંબરનો ક્વેશ્ચન, એનાલિસિસ વાળો જ ક્વેશ્ચન. અડીકડીની વાવ ખાલી જગ્યા પ્રકારની છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. હવે આપો વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર. બહુ ગોખ્યું કે ભાઈ અડીકડીની વાવ જે છે એ જૂનાગઢ ખાતે આવેલી છે. આખા ગામને આવડે પણ થોડુંક લેવલ ઇન્ક્રીઝ કરેલું છે કે અડીકડીની વાવ ખાલી જગ્યા પ્રકારની છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો, 11માં નંબરનો ક્વેશ્ચન ફટાફટ આન્સર આપી દો ભાઈ. અડીકડીની વાવ જે છે કયા પ્રકારની છે? આખા ગામને ખબર હતી અડીકડીની વાવ જૂનાગઢ ખાતે આવેલી છે. 10-12 વખત પૂછાયેલો ક્વેશ્ચન પણ અહીંયા ટ્વિસ્ટ કરીને પૂછેલું છે. અડીકડીની વાવ જે છે એ ખાલી જગ્યા પ્રકારની છે. ઓકે, ઘણા બધા કહે છે જયા પ્રકારની છે. ચલો, 11માં નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, અડીકડીની વાવ જે છે એ કયા પ્રકારની છે? નંદા પ્રકારની છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. ઓકે, અડીકડીની વાવ જે જૂનાગઢ ખાતે આવેલી છે, તો તમે અડીકડીની વાવ જોશો ને તો અહીંયા એક જ પ્રવેશ દ્વાર છે. આમ સીધું નીચે જ ઉતરવાનું છે, એક જ પ્રવેશ દ્વાર છે. એક જ પ્રવેશ દ્વાર ધરાવતી વાવ કે જેને કેવા પ્રકારની કહેવામાં આવે છે? નંદા પ્રકારની વાવ કહેવામાં આવે છે. છે ને વિદ્યાર્થી મિત્રો ટ્વિસ્ટ કરેલો ક્વેશ્ચન. ખાસ ધ્યાન રાખજો, અડીકડીની વાવ જૂનાગઢ ખાતે આવેલી છે, એક જ પ્રવેશ દ્વાર હોય તો એને કેવા પ્રકારની વાવ કહેવામાં આવે છે? નંદા પ્રકારની વાવ કહેવામાં આવે છે. લેક્ચર પૂરો થાય એટલે એક વખત ઇમેજ જોઈ લઈજો, ખ્યાલ આવી જશે. ચલો, લોકવાયકા એવી છે, એવી એક લોકવાયકા છે કે અડી અને કડી નામની બે સેવિકાઓનું બલિદાન અહીંયા આપેલ છે, એના કારણે જ આ વાવનું નામ શું રાખેલું છે? અડીકડીની વાવ. જ્યારે ચુડાસમા શાસકોનું શાસન હતું એ સમયે આનું ખોદકામ થયું હતું પણ પાણી આવ્યું નહીં. તો એ ટાઈમે વિદ્વાનને બોલાવવામાં આવ્યા અને વિદ્વાને કીધા કે અહીંયા બે કુવરીઓ જો અહીંયા બલિદાન આપે તો આ વાવની અંદર શું આવશે? પાણી આવશે. તો એ સમયે અડી અને કડી નામની બે સેવિકાએ શું આપેલું હતું? બલિદાન આપેલું હતું. અને એક અહીંયા કહેવત પણ છે, અડીકડી વાવ અને નવગણ કૂવો જે ના જુએ એ જીવતો મૂવો. એનો મિનિંગ શું થાય છે કે વ્યક્તિએ પોતાના જીવનની અંદર આ બે ઐતિહાસિક જગ્યા છે એની મુલાકાત લેવી જોઈએ, બાકી એનું જીવન વ્યર્થ છે, એવી અહીંયા કહેવત છે. બરાબર, તો હળીકડીની વાવ કેવા પ્રકારની છે? નંદા પ્રકારની છે. ચલો, 12માં નંબરનો ક્વેશ્ચન, ટ્રાયલ ક્વેશ્ચન, આખા ગામને આવડે ગુજરાતના ઇતિહાસમાંથી પૂછેલો ક્વેશ્ચન કે ગુજરાતના અકબર તરીકે કોણ જાણીતું છે? સ્ક્રીન ઉપર તમે ઓપ્શન જોઈ શકો છો. બહુ જ ઇઝી ક્વેશ્ચન છે, આખા ગામને આવડી જાય એવો ક્વેશ્ચન કે ગુજરાતના અકબર તરીકે કોણ જાણીતું છે. ઓકે, 1300 લોકોએ જવાબ આપ્યો છે પણ લોચા છે. ઘણા મિર્ઝા અઝીઝ કોકા કહે છે અને ઘણા ફતેહ ખાન કહે છે. મારા બધા કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો, ક્લાસ 3ના વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના અકબર તરીકે ગોખેલું છે એ છે ભાઈ મહંમદ બેગડો. તા મહંમદ બેગડો છે એનું જ મૂળ નામ વિદ્યાર્થી મિત્રો શું છે ભાઈ? ફતેહ ખાન છે.
તો આપણો રાઈટ આન્સર આવશે અહીંયા ઓપ્શન ડી. ચાલો ક્લિયર. હવે ઓરિજિનલ ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે. એક લોકવાયકા મુજબ નાગબાઈને સંતાપનારા રામ માંડલિકને ક્ષમા માગવા કહેલું તે ન માનતા ખાલી જગ્યાએ મોહમ્મદ બેગડાને જૂનાગઢ જીતી લેવા આમંત્રિત કર્યા હતા. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો. ગુજરાતના ઇતિહાસમાંથી આવા પ્રકારના ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો પૂછાઈ શકે, બરાબર. જે પણ ગૌણ સેવા પસંદગી મંડળની જે તૈયારી કરતા હોય એના માટે તો વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચન બહુ જ ઇમ્પોર્ટન્ટ. ઓકે, લાંબો લાંબો ક્વેશ્ચન હોય એ જ તમને ખબર પડી જાય આ ગૌણ સેવાના જ ક્વેશ્ચન હોય. ચલો, ગુજરાતના ઇતિહાસમાંથી પૂછેલો ક્વેશ્ચન એકદમ ડિટેલમાં વાંચ્યું હોય તો જ આ ક્વેશ્ચનનો આન્સર આવડે. ચલો, ઓકે, મિનિમમ 555 જણાએ કહી દીધું. ઓકે, હું સ્ટેટસ જોઈ લઉં. ઓકે, એ અને સીમાં કન્ફ્યુઝન છે, ટૂંકમાં બી અને ડી તો જવાબ આવવાના નથી, એ ખબર પડી ગઈ કે ભાઈ આ પોલ ઉપરથી. ચલો, અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો રાઈટ આન્સર આવશે નાગબાઈને સંતાપનારા રામ માંડલિકને ક્ષમા માગવાનું કીધેલું કોણે ભાઈ? જમ્યલ શાહે કીધેલું. અને એ નો માયનો તો આ જમ્યલ શાહે મોહમ્મદ બેગડાને જૂનાગઢ જીતી લેવા આમંત્રણ આપ્યું હતું, એવી લોકવાયકા છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ. તમે ગોખેલું જ છે ભાઈ, દાતાર ખાતે કઈ દરગાહ આવેલી છે? જમ્યલ શાહ પીરની દરગાહ આવેલી છે. જો થોડું કંઈ જાણતા હોત ને તોય તમારો મેળ પડી જાય. ઓકે, ગિરનારની દક્ષિણે દાતાર પર્વત આવેલો છે, ત્યાં જમ્યલ શાહ પીરની દરગાહ આવેલી છે. એવી એક લોકવાયકા છે કે નાગબાઈને સંતાપનારા રામ માંડલિકને ક્ષમા માગવા કહેલું કોણે? જમ્યલ શાહે, બરાબર. ક્ષમા ન માગી તો આ જમ્યલ શાહે મોહમ્મદ બેગડાને જૂનાગઢ જીતી લેવા આમંત્રિત કર્યા હતા. તો અહીંયા આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ. ચલો, ટ્રાયલ ક્વેશ્ચન 13માં નંબરનો એકદમ ઇઝી ક્વેશ્ચન. સીધી પ્રજા મૂળ ખાલી જગ્યા દેશની છે, બધાને આવડી જાય એવો ક્વેશ્ચન. ધોરણ 10ની ટેક્સ્ટ બુક રીડ કરી હોય તોય આવડી જાય, અથવા આપણો ગુજરાતનો સાંસ્કૃતિક વારસોમાં નૃત્ય વ્યવસ્થિત રીતે તૈયાર કર્યા હોય તો તમારા માટે એકદમ ઇઝી ક્વેશ્ચન છે કે સીધી પ્રજા મૂળ ખાલી જગ્યા દેશની છે. ચલો, મિનિમમ ભાઈ 500 જ લિમિટ છે આજે, બરાબર. ફટાફટ તમારે આન્સર આપી દેવાનો છે. સીધી પ્રજા જે છે કયા દેશની છે? બધાને આવડી જાય એવો ક્વેશ્ચન, એકદમ ઇઝી ક્વેશ્ચન. સીધી પ્રજા મૂળ ક્યાંની છે? આફ્રિકાની છે. તો હવે ઓરિજિનલ ક્વેશ્ચનનો આન્સર આપી દો. સીધીઓના ધમાલ નૃત્યમાં સ્ત્રીઓના વાજિંત્રોને ખાલી જગ્યા કહેવામાં આવે છે. સ્ક્રીન ઉપર ઓપ્શન પણ જોઈ શકો છો. ઓકે, ધમાલ નૃત્યમાંથી પૂછેલો ક્વેશ્ચન છે, ઓલો ક્વેશ્ચન તો બધાને આવડે. હવે તમારે આનો રાઈટ આન્સર આપવાનો છે. આખા ગામને ખબર છે સીધીઓનું કયું નૃત્ય જાણીતું છે, તો કે ધમાલ નૃત્ય જાણીતું છે. આવા ક્વેશ્ચન તો વારંવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયા, પણ હવે આ ધમાલ નૃત્યની અંદર સ્ત્રીઓના વાજિંત્રોને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એકદમ ગુજરાતના સાંસ્કૃતિક વારસો જેણે વાંચેલો હોય એના માટેનો આ ક્વેશ્ચન છે. ચલો, ટાઈમ નથી ભાઈ. ઓહો, 839 જણાએ જવાબ આપી દીધેલો છે. ઓકે, આપણે ચેક કરીએ. ઓકે, ઘણા કહે છે મુશીરા. ઓકે, આને આપણે ટાઈમ આપીએ, બરાબર. સાંસ્કૃતિક વારસાનો જે ક્વેશ્ચન છે 13માં નંબરનો ક્વેશ્ચન. ઓકે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો 1300 જવાબ. ઓકે, આમાંથી 12% લોકો જ સાચા છે, અને એ છે વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર સેલાની. બસ આટલો ડિફરન્સ રહેશે એક્ઝામમાં. થોથા થોથા વાંચીને જશો અને એક સાઈડથી ઓથેન્ટિક બુકવાળા વ્યક્તિઓ આવશે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારી સાઈડ કપાશે. તો આ ખાસ ધ્યાન રાખજો, ઓથેન્ટિક બુક વાંચશો તો તમે આવા ફેક્ટ જાણશો. સિદ્ધિઓનું ધમાલ નૃત્ય જાણીતું છે, મૂળ આફ્રિકાની પ્રજા છે, નારિયેળથી આખી કાચલીની અંદર કોળીઓ ભરીને લીલું કપડું જે વીંટાડીને તાલબદ્ધ ખખડાવે છે એને મસીરા કહેવાય, મોટો ઢોલ હોય એને મુશીરા કહેવાય, નાની ઢોલકી હોય એને ધમાલ કહેવાય, અને સ્ત્રીઓના વાજિંત્રને શું કહેવામાં આવે છે? એને કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો સેલાની. તો આ જ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો તમને પૂછેલો હતો, તો આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. ચલો, ક્લિયર, આ ખાસ ધ્યાન રાખજો. ચલો, નેક્સ્ટ.
14માં નંબરનો ક્વેશ્ચન ટ્રાયલ ક્વેશ્ચન સોલંકી વંશનો સૌથી પ્રતાપી રાજા ખાલી જગ્યા છે ઓકે એકદમ ઈઝી ક્વેશ્ચન મારા કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રોએ તૈયારી કરતા હોય તો એને ભાઈ દુખ ન લાગવું જોઈએ બરાબર બધાના લેવલને આપણે સંતોષવાનું છે બરાબર ગૌણ સેવા પસંદગી મંડળની ક્લાસ 3ની તૈયારી કરતા હોય ત્યાંથી લઈને તલાટી કમ મંત્રી પોલીસ કોન્સ્ટેબલ સુધીના વિદ્યાર્થી મિત્રોએ આ લેક્ચરમાં નિરાશ ન થાય તો એવા જ ક્વેશ્ચનનું આયોજન અહીંયા કરેલ છે એક ઇઝી ક્વેશ્ચન પૂછાયેલો ક્વેશ્ચન અને એને રિલેટેડ વિદ્યાર્થી મિત્રો બીજો ક્વેશ્ચન ચલો ઓકે બહુ વાત કરી લીધી ભાઈ ઓકે 1200 જણાએ જવાબ આપી દીધો પૂછવાની જરૂર જ ન હોય એવા મહાન શાસક સોલંકી વંશના પ્રતાપી શાસક અને એ શાસક છે સિદ્ધરાજ જયસિંહ ચલો બધાને ઉત્સુકતા છે કે સાહેબ કયો ક્વેશ્ચન ઓરિજિનલ લઈને આવે છે તો આવી ગયેલો છે સ્ક્રીન ઉપર સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહે બ્રહ્મકુંડની અંદર સ્નાન કરીને કોઢ દૂર કર્યા હતા આ કુંડ કયા જિલ્લામાં આવેલ છે સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો એકદમ વિદ્યાર્થી મિત્રો કોર્નરથી કોર્નર પૂછેલો ક્વેશ્ચન અને તમારે કહેવાનું જ નહીં સોલંકી વંશ હોય એના તો ખૂણે ખાંચરેથી ક્વેશ્ચન નીકળે ચલો આનો રાઈટ આન્સર આપી દો 14માં નંબરનો ક્વેશ્ચન સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહે બ્રહ્મકુંડમાં સ્નાન કરીને કોઢ દૂર કર્યા હતા આ કુંડ કયા જિલ્લામાં આવેલ છે ચલો આનો તમે રાઈટ આન્સર આપો કન્ફ્યુઝન ચાલુ એ બી ને સી માં કન્ફ્યુઝન ચાલુ ખબર પડી ગઈ નથી ખબર આ ક્વેશ્ચનની ગણાને નથી ખબર આ ક્વેશ્ચનની ગણાને ખબર ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમારે આનો રાઈટ આન્સર આપવાનો છે 14માં નંબરના ક્વેશ્ચનનો ઓકે પાટણ સોલંકી રાજા આવે એટલે પાટણ ડીક કરવાનું ગોખેલું છે બધા સાહેબે કીધેલું છે તો એ બધા સાહેબ ખોટા એ બધા સાહેબ ખોટા વિદ્યાર્થી મિત્રો આ જે કુંડ છે શિહોર ખાતે આવેલું છે આ શિહોર ક્યાં આવેલું છે ભાવનગર જિલ્લામાં આવેલું છે તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી આપણો રાઈટ આન્સર આવશે આ બ્રહ્મકુંડ જે છે ભાવનગરના શિહોર મુકામે આવેલું છે અને સોલંકી રાજા સોલંકી વંશના પ્રતાપી શાસક સિદ્ધરાજ જયસિંહ આ બ્રહ્મકુંડની અંદર સ્નાન કરીને કોઢને દૂર કર્યા હતા તો આપણો રાઈટ આન્સર આવશે અહીંયા ઓપ્શન બી ચલો 15માં નંબરનો ક્વેશ્ચન ટ્રાયલ ક્વેશ્ચન એકદમ ઇઝી ક્વેશ્ચન પૂછેલ છે કે ખાલી જગ્યાએ ગુજરાતના સુલતાન બહાદુર શાહની હત્યા કરી હતી કઈ એવી તો વિદેશી પ્રજા આવી હતી ગુજરાતની અંદર કે એણે આપણા સુલતાન બહાદુર શાહની હત્યા કરી હતી સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો ફટાફટ ભાઈ મિનિમમ 500નું જ બુકિંગ છે પોલની અંદર મિનિમમ 500 જ બરાબર 500 થાય એટલે જવાબ ડિક્લેર અઘરો ક્વેશ્ચન છે મને ખબર પડી ગઈ ધીમે ધીમે જવાબ પોલમાં આવે એટલે ખબર પડી જાય આવડતું છે નહીં ઓકે ઘણા બધાએ જવાબ આપી દીધો ભાઈ ખોટું છે ભાઈ ઓકે અહીંયા પોલમાં જવાબ આપવા વાળા સાચા છે કે ભાઈ પોર્ટુગીઝ પ્રજાઓ હતી ફિરંગી પ્રજા હતી એણે ગુજરાતના સુલતાન બહાદુર શાહની હત્યા કરી હતી તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી ચલો એ જ સિક્વન્સમાં ઓરિજિનલ ક્વેશ્ચન આવી ગયેલો છે લાંબો લાંબો ક્વેશ્ચન છે કોણ સેવા પસંદગી મંડળ માટેનો ક્વેશ્ચન છે બરાબર હરવા રહી ગયો દીવ પડાવી લેવા માટે પોર્ટુગીઝોએ 1521ની અંદર જાફરાબાદમાં કિલ્લો બાંધવાની યોજના આરંભી ત્યારે કોણે પોર્ટુગીઝના વહાણો ઉપર દારૂગોળા ફેંકાવીને એની યોજનાને નાકામયાબ બનાવી દીધી હતી અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો ગભરાઈ નહીં જવાનું બરાબર આવા મોટા ક્વેશ્ચન આવે બરાબર સ્પેશિયલ ગૌણ સેવા પસંદગી મંડળ માટે ડિઝાઇન કરેલા એકદમ ઓથેન્ટિક હોય બરાબર એવા ક્વેશ્ચન ઓથેન્ટિક બુકમાં જોવા મળે થોથામાં આવા ક્વેશ્ચન હોય નહીં ચલો 15માં નંબરનો ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે એ બી ને સીમા લોચા એ બી અને સીમા લોચા એવો તો કયો વ્યક્તિ છે કે એણે પોર્ટુગીઝના વહાણ પર દારૂગોળો ફેંકાવીને એની યોજનાને નાકામયાબ બનાવી દીધી હતી ચલો આનો તમારે રાઈટ આન્સર આપી દેવાનો છે ઓકે ધીમે ધીમે જવાબ આવી રહ્યા છે એકદમ જે ઓછા લોકો જાણે છે એ આનો રાઈટ આન્સર છે મલિક અયાસ તો આપણો રાઈટ આન્સર આવશે અહીંયા ઓપ્શન ડી આવશે
દીવ પડાવી લેવા માટે આ ફિરંગીઓ, આ પોર્ટુગીઝ કે જેણે 1521 ની અંદર જાફરાબાદની અંદર કિલ્લો બાંધવાની શરૂઆત કરી હતી, ત્યારે મલિક અયાઝે પોર્ટુગીઝના વહાણો પર દારૂગોળા ફેંકાવીને એની યોજનાને નાકામયાબ બનાવી દીધી હતી. ત્યારબાદ આ કિલ્લાની મલિક અયાઝે કરામત કરીને અને અને કયું નામ આપ્યું હતું? મુઝફ્ફરાબાદ નામ આપ્યું હતું. અને પાછળથી એનું નામ શું પડ્યું ભાઈ? જાફરાબાદ. તો ખાસ ધ્યાન રાખજો, રાઈટ આન્સર મલિક અયાઝ. ચલો 16 નંબરનો ક્વેશ્ચન, ટ્રાયલ ક્વેશ્ચન. ખાલી જગ્યા જિલ્લામાં આવેલો બન્ની વિસ્તાર ઊંચા ઘાસ માટે જાણીતો છે. એકદમ ઇઝી ક્વેશ્ચન, ગુજરાતની ભૂગોળમાંથી પૂછેલો ક્વેશ્ચન છે અને એનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આનો આન્સર આપી દો. 16 નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન, એવા તો કયા જિલ્લામાં આવેલો બન્ની વિસ્તાર ઊંચા ઘાસ માટે જાણીતો છે? ચલો આખા નામને આવડી જાય એવો ક્વેશ્ચન છે. ઓકે, ગુજરાતની ભૂગોળ વાંચવાની શરૂઆત કરે તો આ ક્વેશ્ચન મળી જાય અને 80% આનો જવાબ આપી દીધો. પૂછવાની જરૂર જ નથી, આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, કચ્છ. ચલો આટલું બધું ખબર છે ને, હવે આનો રાઈટ આન્સર આપો. ખાલી જગ્યાની આસપાસ પુષ્કળ પ્રમાણમાં ગોખરું થાય છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો આનો રાઈટ આન્સર આપો કે એવો તો કયાની આસપાસનો પુષ્કળ પ્રમાણની અંદર ગોખરું થાય છે? જેને ગુજરાતનો શબ્દકોશ આવડતો હોય ને બરાબર, એના જે ગુજરાતના વોકેબ પાવરફુલ હોય ને શબ્દ ભંડોળ, તો એ આ ક્વેશ્ચનને પકડી લે કે ભાઈ આનો જવાબ આ જ આવે બરાબર. અને જેને એ નથી ખબર તો ભૂગોળમાં ક્યાંક વાંચી લીધું હોય તો આપો આનો રાઈટ આન્સર. ચલો 16 નંબરના ક્વેશ્ચનનો રાઈટ આન્સર આપવાનો છે. ખબર પડી ગઈ, ઓથેન્ટિક બુક આમાં વાંચેલી નથી, પોલ પરથી જ ખબર પડી જાય કે આજે લશ્કર કઈ બાજુ લડે છે. ચલો ઓકે, ખાલી જગ્યાની આસપાસ પુષ્કળ પ્રમાણમાં ગોખરું થાય છે. આટલા ભાઈ 2900 જણા લાઈવ હોય, એક વખત વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક કરી દો, હજુ વિદ્યાર્થી મિત્રોને શેર કરી દો. હજી આવાના આવા ક્વેશ્ચન આવવાના છે, બહુ જ મહેનતથી તમારા માટે ડિઝાઇન કરેલા છે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓહો, 1300-1400 જણા જવાબ આપી દે અને આ બનાસકાંઠાને ટીક કરે તો એ તો ભાઈ ખોટું જ છે ભાઈ. ચલો આનો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો બોટાદ. ચલો ભાઈ, બોટાદ જે છે આનો રાઈટ આન્સર આવશે બોટાદ. બોટ વત્તા બોટ વત્તા આદ બરાબર. બોટ એટલે ગોખરું, આદ એટલે સમૂહ, ગોખરુંનું સમૂહ જેને બોટાદ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ. સાહેબ આ બધું તમે કહી દીધું, તમે ગોખાવી દીધું એ બધું વાત સાચી, પણ આ ગોખરું શું છે એ કયો ને? તો ગોખરું જે છે જમીનમાં થતી કાંટાળી વનસ્પતિ છે. આયુર્વેદમાં ઉત્તમ ઔષધિ તરીકે વર્ણન કરેલું છે. તો ભાઈ ફોરેસ્ટની તૈયારી કરતા હોય ઓકે ગોખી નાખજો આ ક્વેશ્ચન. પુષ્કળ પ્રમાણમાં ગોખરું જે જમીનમાં થાય છે એ જમીન એટલે બોટાદ. બોટાદને છૂટું પાડો બોટ વત્તા આદ. બોટ એટલે ગોખરું, આદ એટલે સમૂહ. તો આનો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, 17 નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન. રાજકોટના સ્થાપક સૌરાષ્ટ્રની આનબાન શાન રાજકોટના સ્થાપક. ખાલી જગ્યા છે, બધાને આવડી જાય એવો ક્વેશ્ચન છે. તો ફટાફટ ઉતાવળથી જવાબ આપો. મિનિમમ ભાઈ 500 જ બુકિંગ છે, ફટાફટ તમારે આન્સર આપવાનો છે પોલની અંદર. મને 500 જવાબ મળ્યા એટલે હું જવાબ ડિક્લેર કરી દઈશ, તમે વાંચવામાં જ રહીશો ત્યાં એ જવાબ ડિક્લેર થઈ જશે. ઓકે, 62% જણા જાણે છે ભાઈ સૌરાષ્ટ્રની આનબાન અને શાન અને વિદ્યાર્થી મિત્રો રાજકોટ, એના સ્થાપક તો બધાને આવડવા જ જોઈએ. અને એ છે વિદ્યાર્થી મિત્રો વિભાજી જાડેજા, એટલે કે ઠાકોર સાહેબ. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. ચલો હવે વિદ્યાર્થી મિત્રો તમારી અગ્નિ પરીક્ષા છે આ ક્વેશ્ચનમાં. 1720 ની સાલમાં સોરઠ પ્રાંતના નાયબ ફોજદાર હતા માસૂમ ખાન. આ માસૂમ ખાને ખાલી જગ્યાને લડાઈમાં હરાવ્યા અને રાજકોટ જીત્યું હતું. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો. મારા રાજકોટના વિદ્યાર્થી મિત્રો હોય એને તો આ ક્વેશ્ચન આવડી જ જાય,
પણ હવે ગુજરાતના વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચનમાં કેવું પરફોર્મ કરે છે એ હવે જાણવું રહ્યું. એનો સોલ્યુશન તો આ પોલ બતાવશે કે કોણ કેવું જાણે છે. ચલો 17માં નંબરનો ક્વેશ્ચન. ઓકે, એ બી અને ડીમાં લોચા, એ બી અને ડીમાં લોચા. ખબર પડી ગઈ ભાઈ, ઓથેન્ટિક બુકમાંથી તમે વાંચ્યું નથી. ચલો 17માં નંબરનો ક્વેશ્ચન. મિનિમમ આપણે બુકિંગ 500નું જ છે અને 800 જણાએ લાઈવમાં જવાબ આપી દીધેલા છે. ઓકે, 31%. ખબર નહીં ક્યાંથી વિદ્યાર્થી મિત્રો આ ઇન્ફોર્મેશન તમે જાણી લાયા. બિલકુલ વિદ્યાર્થી મિત્રો રાઈટ છે, આનો રાઈટ આન્સર છે મેરામણજી બીજા. ઓકે, કાઠિયાવાડના રાજાઓ જોયા હોય તો ખબર પડે વિદ્યાર્થી મિત્રો આવા ક્વેશ્ચનના આન્સર. 1720ની સાલની અંદર સોરઠ પ્રાંતના નાયક ફોજદાર હતા માસૂમ ખાન. આ માસૂમ ખાને મેરામણજી બીજાને લડાઈમાં હરાવ્યા હતા અને રાજકોટ જીત્યું હતું. અને વિદ્યાર્થી મિત્રો આ રાજકોટ જીત્યું ને ત્યારબાદ આનું નામ બદલાયું હતું અને આ નામ પછી રાખવામાં આવ્યું હતું માસૂમાબાદ. ચલો, અહીંયા આપણે પત્તું નથી, પૂરું નથી થતું. ત્યારબાદનો ફેક્ટ, 1732ની અંદર ઠાકોર મેરામણીજીના, આ ઠાકોર મેરામણજીના પાટવી કુંવર હતા રણમલજી. આ રણમલજીએ પિતાનું વેર લેવા માસૂમ ખાનને રાજકોટની અંદર જ હરાવ્યા હતા અને રાજકોટ ફરી વિદ્યાર્થી મિત્રો જીત્યું હતું. અને માસૂમાબાદમાંથી પાછું નામ શું થઈ ગયું હતું? રાજકોટ થઈ ગયું હતું. તો આવી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો. ચલો, ક્વેશ્ચન ભૂલતા નહીં, મેરામણજી બીજા. ઓકે, 18માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન તળાવને લઈને પૂછેલો છે. મુનસર તળાવ ખાલી જગ્યા ખાતે આવેલ છે. બધાને આવડી જાય એવો ક્વેશ્ચન, વારંવાર પૂછાતો ક્વેશ્ચન છે. સુદર્શન તળાવ તો ગહાઈ ગયો એટલી વખત આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે. ઓકે, તો આ ક્વેશ્ચન પણ એટલો જ પૂછાયેલો છે. ચલો ભાઈ, મુનસર તળાવ જે છે, આ મુનસર તળાવ છે એ ક્યાં આવેલું છે? 18માં નંબરના ક્વેશ્ચનનો તમારે વિદ્યાર્થી મિત્રો રાઈટ આન્સર આપવાનો છે. આખા ગામને આવડી જાય એવો ક્વેશ્ચન, બહુમતી મળી ગઈ, પૂછવાની જરૂર જ નથી. મુનસર તળાવ ક્યાં આવેલું છે? વિરમગામ ખાતે આવેલ છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ. ચલો, હવે ઓરિજિનલ ક્વેશ્ચન 18માં નંબરનો. રાંદરડા તળાવ જે છે ખાલી જગ્યા ખાતે આવેલ છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો. આપો વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર. આવા જ ક્વેશ્ચન હવે આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાશે. એકદમ ઇઝી લેવલના ક્વેશ્ચન નહીં પૂછાય. ધોળકા તળાવ ક્યાં આવ્યું? બરાબર. ઓકે, સુદર્શન તળાવ ક્યાં આવ્યું? લાલપરી તળાવ ક્યાં આવ્યું? હવે એવા ક્વેશ્ચન આવશે નહીં. ચલો, રાંદરડા તળાવ ખાલી જગ્યા ખાતે આવેલ છે. ચલો, આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ઓકે, મિનિમમ 500નું જ વિદ્યાર્થી મિત્રો બુકિંગ છે. જેવા 500 જવાબ પડે એટલે અહીંયાથી આપણે રાઈટ આન્સર ડિક્લેર થઈ જશે. 18માં નંબરનો ક્વેશ્ચન કે ભાઈ રાંદરડા તળાવ ક્યાં આવેલું છે? 758 જણાએ જવાબ આપી દીધો, પણ લોચે લોચો, ખોટે ખોટું. ઓકે, ખબર નથી ભાઈ બધાને. રાંદરડા તળાવ જે છે એ રાજકોટ ખાતે આવેલ છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. રાણી વિક્ટોરિયાના રાજ્યના શાસનને 50 વર્ષ પૂર્ણ થવાના હતા એ સમયે યાદગારીના રૂપે આ રાંદરડા તળાવનું નિર્માણ થયું હતું. કયા જિલ્લામાં આવેલું છે ભાઈ? તો કે રાંદરડા તળાવ ક્યાં આવેલું છે? તો કે રાજકોટ ખાતે આવેલ છે. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. 19માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન. ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ ખાલી જગ્યા છે. ઓકે, જેવી તૈયારી કરો ને એટલે આ પહેલાં જ ગોખી નાખ્યું હોય અને એકદમ ઇઝી ક્વેશ્ચન. ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ ખાલી જગ્યા છે, ફટાફટ આન્સર આપો ભાઈ. ઓકે, મિનિમમ 500 જણા જવાબ આપે એટલે આપણે આ તરત જ જવાબ ડિક્લેર કરવાના છે. આજે ભેગું નહીં થાય, ખાસ ધ્યાન રાખજો. બરાબર, આજે હરવા નથી રહેવાનું. ચલો, ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ આખા ગામને આવડી ગયું છે. તો બિલકુલ રાઈટ આન્સર છે, આનો રાઈટ આન્સર આવશે કચ્છ મ્યુઝિયમ. ચલો, બધા રાહ જોઈને બેઠા છે, ક્યુ સાહેબ હવે પૂછે છે. ચલો, સૌરાષ્ટ્રનું સૌથી જૂનું મ્યુઝિયમ ખાલી જગ્યા છે. આપો વિદ્યાર્થી મિત્રો તમે આનો રાઈટ આન્સર, કે સૌરાષ્ટ્રનું સૌથી જૂનું મ્યુઝિયમ ખાલી જગ્યા છે.
ચલો આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે ઓરિજિનલ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો કોર્નર થી કોર્નર પૂછેલો ક્વેશ્ચન પૂછાવાને લાયક એવો ક્વેશ્ચન 19માં નંબરનો ચલો ઓકે પોલ પણ આવી ગયેલો છે ફટાફટ આન્સર આપો ભાઈ પોલ થોડો લેટ આવી રહ્યો છે પણ આવી ગયો છે ચલો સૌરાષ્ટ્રનું સૌથી જૂનું મ્યુઝિયમ ઓપનિંગ થઈ ગયેલું છે મિનિમમ 500 જવાબ આવે એટલે આપણે ફટાફટ જવાબ ડિક્લેર કરી દેવાના છીએ સૌરાષ્ટ્રનું સૌથી જૂનું મ્યુઝિયમ ઓકે બી અને સી માં કન્ફ્યુઝન બી અને સી ની અંદર કન્ફ્યુઝન છે ચલો 39% લોકોએ કહી દીધું બિલકુલ રાઈટ છે વિદ્યાર્થી મિત્રો વોટસન મ્યુઝિયમ જે છે એ સૌરાષ્ટ્રનું સૌથી જૂનું મ્યુઝિયમ છે તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી ઓકે ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ પૂછે તો કચ્છ મ્યુઝિયમ સૌરાષ્ટ્રનું સૌથી જૂનું મ્યુઝિયમ પૂછે તો યાદ રાખવાનું છે વોટસન મ્યુઝિયમ જેની સ્થાપના 1888માં થઈ હતી અને વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ આટલા 2800 વિદ્યાર્થી મિત્રો લાઈવ હોય તો આવા એક્સ્ટ્રા ફેક્ટ ક્યારેક કામ કરી જશે અને એ છે વિદ્યાર્થી મિત્રો સફેદ આરસમાં કંડા રહેલી રાણી વિક્ટોરિયાની પૂરા કદની પ્રતિમા કયા મ્યુઝિયમમાં આવેલી છે તો એ ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો કયા મ્યુઝિયમમાં આવેલી છે વોટસન મ્યુઝિયમમાં આવેલી છે આખા ગામને ખબર વોટસન મ્યુઝિયમ ક્યાં આવેલું છે રાજકોટ ખાતે આવેલ છે ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ટ્રાયલ ક્વેશ્ચન બહુ જ ઇઝી ક્વેશ્ચન બોરસદ સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો ગૌણ સેવા પસંદગી મંડળની એક્ઝામ હોય તલાટીકમ મંત્રી જુનિયર ક્લાર્કની એક્ઝામ હોય ખેડા સત્યાગ્રહ ક્યારે થયો બારડોલી સત્યાગ્રહ ક્યારે થયો બોરસદ સત્યાગ્રહ ક્યારે થયો હાવા ક્વેશ્ચન ગણે ગણાઈને એટલી વખત પૂછાયેલા છે તો પણ રિપીટ કરેલ છે ટ્રાયલ ક્વેશ્ચન હોય એટલે ઇઝી જ ક્વેશ્ચન હોય ચલો આન્સર આપી દો ભાઈ બોરસદ સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો ચલો ઓકે બધાની બહુમતી ઓકે ઘણા એ કહે છે અહીંયા બારડોલી નથી પૂછ્યું બરાબર અહીંયા બોરસદ સત્યાગ્રહ પૂછ્યું છે તો આપણો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો 1923 ચલો ક્લિયર હવે આનો રાઈટ આન્સર આપો સરદાર સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો 20માં નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે સરદાર સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો ચલો ભાઈ હમણાં પોલ આવે જ છે ભાઈ રસ્તામાં જ પોલ છે સરદાર સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો અને પોલ આવી ગયેલો છે અને પહેલેથી જ વિદ્યાર્થી મિત્રો બહુમતી ખેંચી લીધી છે ખબર નહીં ભાઈ આવી ઓથેન્ટિક બુક ક્યાંથી આવી ગઈ કે સરદાર સત્યાગ્રહ તમને ખબર પડી ગઈ ચલો છતાં ટાઈમ આપીએ આ ક્વેશ્ચન માટે ઘણા માટે નવો ક્વેશ્ચન છે સરદાર સત્યાગ્રહ જે છે એ કઈ સાલમાં થયો હતો ચલો બધાને ખબર જ છે તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી 1921 સરદાર સત્યાગ્રહ જે છે 1921માં થયું હતું મુંબઈના ગવર્નર રાજકોટની મુલાકાતે આવવાના હતા તો ભાઈ એના સ્વરૂપે બતકાના શિકારનો કાર્યક્રમ રાજકોટની અંદર ગોઠવ્યો હતો તો આપણી રાજકોટની પ્રજાને આ ખબર પડી ગઈ કે લા ભાઈ આ બધા શિકાર કરવાના છે બતકના એ હાલે નહીં તો કે મનસુખભાઈ મહેતાને અન્ય વ્યક્તિ દ્વારા શું કરવામાં આવ્યો હતો વિરોધ કરવામાં આવ્યો હતો તો નોટેડ નામ રાજકોટના દિવાન હતા શ્રોફ એને પણ કહી દીધું એને વિનંતી કરી કે ભાઈ આવા શિકાર અહીંયા કરો નહીં તો આ વાત ધ્યાને ન લીધી તો ભાઈ સરઘસ કાઢ્યું અને વિરોધ થયો હતો અને વિદ્યાર્થી મિત્રો આ સમયગાળા દરમિયાન મનસુખભાઈ મહેતા અને મણિભાઈ કોઠારીની શું થઈ હતી ધરપકડ થઈ હતી છેલ્લે અંતે વિદ્યાર્થી મિત્રો આ શિકાર બિકારના પ્રોબ્લેમ બધા કેન્સલ થયા હતા ટૂંકમાં સફળ રહ્યું હતું બરાબર તો આ સરદાર સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો 1921ની અંદર થયો હતો ચલો 21માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન પોલીસ કોન્સ્ટેબલ વિદ્યાર્થી મિત્રો માટે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો આધુનિક ભારતનો ઇતિહાસ તમે વાંચવાનું ચાલુ કરો એટલે પહેલી જ તમને આ એક સાલ માંડ યાદ રહી અને એવી જ સાલ પૂછેલી છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી સ્ક્રીન ઉપર ઓપ્શન જોઈ શકો છો ચલો ફટાફટ આન્સર આપી દો ભાઈ મિનિમમ 500 જણાએ જવાબ આપવાના છે અને ભાઈ જવાબ આપી દીધા 1000 જણાએ બધાને ખબર છે કે ભાઈ 1600ની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના
થઈ હતી તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ આ તો ટ્રાયલ ક્વેશ્ચન છે ઓરિજિનલ ક્વેશ્ચન હવે છે ચલો ઓકે મોટો ક્વેશ્ચન છે એટલે ખબર પડી ગઈ કે ભાઈ આ કોના માટેનો છે કોણ સેવા પસંદગી મંડળની તૈયારી કરતા એના માટે ઈસવીસન 1821 ની આસપાસ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને એવું લાગ્યું કે રાજપૂતાના કચ્છ અને ગુજરાતને જોડતા માર્ગ ઉપર એક કેમ્પ હોવો જોઈએ એક લશ્કરી છાવણી હોવી જોઈએ તો એ સમયે આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કઈ જગ્યા પસંદ પડી હતી અને અહીંયા આ છાવણી સ્થાપી હતી અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો ચલો હવે આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે કે ભાઈ આવા કોર્નરથી કોર્નર ક્વેશ્ચન ઘણા તો જોતા જ રહી ગયા કે આવા ક્વેશ્ચન ક્યાંથી આવે છે આવા જ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો આવશે બરાબર દિવસે ને દિવસે કોમ્પિટિટિવ એક્ઝામનું લેવલ વધતું જાય તો ભાઈ હવે ક્વેશ્ચન નવા જ જોશે ને ચલો ઓકે ધીમે ધીમે પોલમાં જવાબ આપે છે આપણે રાહ જોઈએ ભાઈ બરાબર ઓકે ઓપ્શન એ 42% મોરબી ઓકે ઘણા ક્યાં સાહેબ મોરબીના છે એટલે મોરબીના જ પૂછે છે એવું ન હોય બરાબર ચલો ઓકે 1000 જણાએ કહી દીધું અને જે સૌથી ઓછા જણા જાણે છે અને એમાં છે ભાઈ પાટણ અને ડીસા વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો રાઈટ આન્સર છે ડીસા તો આપણો રાઈટ આન્સર આવશે અહીંયા ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર આવશે 1821 આસપાસ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને એવું લાગ્યું કે રાજપૂતાના કચ્છ અને ગુજરાતને જોડતા એક માર્ગ ઉપર કેમ્પ હોવો જોઈએ લશ્કરી છાવણી હોવી જોઈએ તો એ સમય ઈસ્ટ ઇન્ડિયા કંપનીને આ બનાસ નદીની આસપાસનો વિસ્તાર એમને પસંદ આવ્યો હતો પણ એ સમયે ત્યાં ઝાડીઓ બહુ હતી તો એ બધી ઝાડીઓનું નિકંદન કઢાવી નાખ્યું ડિફોરેસ્ટેશન કરાવી નાખ્યું અને ત્યાં એણે આ છાવણી સ્થાપી હતી અને એ ક્યાં તો કે જૂના ડીસાની નજીક ટૂંકમાં કયો વિસ્તાર તો કે ડીસાની નજીક તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી ચલો 22મા નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન છે અડાલજની વાવ ખાલી જગ્યા માળ ધરાવે છે સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો બધાને ખબર છે ભાઈ અડાલજની વાવ ક્યાં આવેલી છે ગાંધીનગર ખાતે આવેલી છે ગાંધીનગરના અડાલજ ખાતે આવેલી છે આ અડાલજની વાવ કોણે બંધાવી હતી તો કે રાણી રૂડાબાઈએ બંધાવી હતી એ કાંઈ નથી પૂછ્યું પૂછ્યું છે શું કે અડાલજની વાવ ખાલી જગ્યા માળ ધરાવે છે સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો 2800 લાઈવ હોય વિદ્યાર્થી મિત્રો એક વખત 3000 પોગાડી દો તમારા મિત્રોને આજી શેર કરી દો વિદ્યાર્થી મિત્રો આટલી મહેનત મેં કરી હોય તો તમારે શેર તો કરવું જ જોઈએ 3000 વિદ્યાર્થી મિત્રો એક વખત લાઈવ કરી આપો ચલો આનો રાઈટ આન્સર આપી દો ભાઈ અડાલજની વાવ ખાલી જગ્યા માળ ધરાવે છે બધાને ખબર છે ભાઈ અડાલજની વાવ ખાલી જગ્યા માળ ધરાવે છે ઓકે બધાને આવડી જાય એવો ક્વેશ્ચન ચલો ભાઈ આનો રાઈટ આન્સર આપો ભાઈ ઓકે ટ્રાયલ ક્વેશ્ચન છે 22મા નંબરનો ઓકે ઘણા બધાને નથી ખબર અડાલજની વાવ અહીંયા રાણકી વાવ નથી પૂછી અહીંયા શું પૂછ્યું છે અડાલજની વાવ અડાલજની વાવ કેટલા માળની છે 5 માળની છે ઓકે હરવારીઓ અને પૂછાયેલા ક્વેશ્ચનમાં ધ્યાન આપો ત્યાંથી જ આ પૂછેલો ક્વેશ્ચન છે બરાબર ચલો ઓરિજિનલ ક્વેશ્ચન હવે આવી ગયેલો છે ચોમુખી વાવ જે છે એ ખાલી જગ્યા નજીક આવેલી છે સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો ઓકે 22મા નંબરનો ઓરિજિનલ ક્વેશ્ચન આવી ગયેલો છે ચોમુખી વાવ ખાલી જગ્યા નજીક આવેલી છે ચલો મિનિમમ 500 થાય એટલે અહીંયાથી જવાબ ડિક્લેર કરી દઈશ આજે ભાઈ મિનિમમ જ છે 500ની લિમિટ બરાબર કોઈ લિમિટ વધારવાની નથી ઓકે આન્સર આપો અને ગાડું આગળ જશે ચોમુખી વાવ ખાલી જગ્યા નજીક આવેલી છે 500 જણાએ જવાબ આપી દીધો અને બહુમતી મળી ગયેલી છે ચોટીલા તો આપણો રાઈટ આન્સર છે વિદ્યાર્થી મિત્રો ચોમુખી વાવ ચોટીલા નજીક આવેલી છે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા નજીક આવેલી છે ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ ચોટીલા અને આ વાવ સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહના શાસનકાળ દરમિયાન બંધાઈ હોવાનું માનવામાં આવે છે
સોલંકી વંશનું કનેક્શન લાગે એટલે આ ફેક્ટ આપણી કોમ્પિટિટિવ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ બની જાય. તો ભૂલતા નહીં ભાઈ, ચોમુખી વાવ ક્યાં આવેલી છે? ચોટીલા નજીક આવેલી છે. ચલો ભાઈ નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયેલો. આ વાવ કૂવા મેલ બરાબર લોહી પી જાય બરાબર કોમ્પિટિટિવ એક્ઝામમાં, કે ઝરમરીયો કૂવો ખાલી જગ્યા ખાતે આવેલ છે. ચલો ભાઈ, માંડ માંડુલું નવઘણ કૂવો યાદ રાખ્યું, ક્યાં પૂછી નાખ્યું આ ઝરમરીયો કૂવો ક્યાં આવેલ છે બરાબર. આપણને બે જ કૂવા યાદ હોય, એક તો નવઘણનો કૂવો અને ભમરીયો કૂવો. ચલો પહેલાનો રાઈટ આન્સર આપી દો ભાઈ, ટ્રાયલ ક્વેશ્ચનમાં હતો છે ઓ ભાઈ પાછું બરાબર. ઝરમરીયો કૂવો ખાલી જગ્યા ખાતે આવેલ છે. ચલો ભાઈ, મિનિમમ 500-400 જણાએ જવાબ આપી દીધા અને અહીંયા કાઉન્ટર તો આજે સ્પીડમાં ભાગે છે. ચલો ભાઈ, ઝરમરીયો કૂવો સ્ટેટસ જોઈ લઈએ. બી સી એ બી સી લોચા. ઓકે, ટાઈમ આપી દો, ખબર પડી કે લોચાવાળો ક્વેશ્ચન છે. તમારે આનો રાઈટ આન્સર આપવાનો છે. ઝરમરીયો કૂવો 1000 જણા ઉપર વયું ગયું અને આ ભાઈ બહુમતી ખેંચી ગયું. રાઈટ આન્સર છે વિદ્યાર્થી મિત્રો, ઝરમરીયો કૂવો ક્યાં આવેલો છે? વડનગર ખાતે આવેલો છે, મહેસાણા જિલ્લાના વડનગર ખાતે આવેલો છે. ચલો હવે ઓરિજિનલ ક્વેશ્ચન વાવમાંથી પૂછેલો ક્વેશ્ચન છે. લીંબાઈની વાવ કયા જિલ્લામાં આવેલ છે? એકદમ વિદ્યાર્થી મિત્રો કોર્નરથી કોર્નર, ઓથેન્ટિક બુકમાં જે વાવને આપણે સ્થાન છે બરાબર, એ જ વાવના ક્વેશ્ચન પૂછેલા છે. વિદ્યાર્થી મિત્રો ગુજરાતની અંદર તો ગણે ગણાયની એટલી વાવ છે, આખી બુક આવે વાવની એ બરાબર. ઓકે, આપણે ઓથેન્ટિક બુકમાં જે વાવ હોય એ તો આપણે યાદ જ રાખવી પડે, એમાંથી જ પૂછેલો ક્વેશ્ચન છે ભાઈ. લીંબાઈની વાવ કયા જિલ્લામાં આવેલી છે? મિનિમમ 500 જણા રાઈટ આન્સર આપી દઈએ એટલે આપણે ગાડું આગળ જાય. બી સીમાં લોચા, બી અને સીની અંદર લોચા. ખબર પડી ગઈ ભાઈ, ખબર પડી ગઈ બી અને સીમાં લોચા છે. ઓકે, પણ તાણી ગયા. એકદમ રાઈટ આન્સર છે, લીંબાઈની વાવ ક્યાં આવેલી છે? સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે. સાબરકાંઠાની અંદર ઈડરની ટેકરી ઉપર આ લીંબાઈની વાવ આવેલી છે. આ વાવની અંદર શંકુ આકારનો ઘુમ્મટ છે અને ગરુડ પર સવાર થતા વિષ્ણુ અને લક્ષ્મી અને નંદી પર સવાર શિવ અને પાર્વતીની પ્રતિમા અહીં આવેલી છે. તો એકદમ ઇઝી ક્વેશ્ચન હતો વિદ્યાર્થી મિત્રો, ઓથેન્ટિક બુક રીડ કરી હોય તો આવડી જાય. લીંબાઈની વાવ કયા જિલ્લામાં આવેલી છે? સાબરકાંઠા જિલ્લામાં આવેલ છે. 24માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન, સુંસર ધોધ કયા જિલ્લામાં આવેલ છે? આપો વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર. ઓકે, પોલીસ કોન્સ્ટેબલની અંદર આવા ધોધના ક્વેશ્ચન પૂછાયેલા છે બરાબર. ગીરાનો ધોધ કયા જિલ્લામાં આવેલ, તો એવી જ એક પેટર્ન મળેલી છે, તો ભૂલતા નહીં ભાઈ. ઓકે, અને બિન સચિવાલય કલાક 2014, બિન સચિવાલય કલાક 2014, પોઈણીનો ધોધ કયા જિલ્લામાં આવેલો હતો? આવો ક્વેશ્ચન પણ આવેલો છે, તો ઇગ્નોર કરવાની જ નથી. આ પેટર્ન આપણી કોમ્પિટિટિવ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ બની ગઈ છે કે ભાઈ સુંસર ધોધ કયા જિલ્લામાં આવેલો છે. ચલો 24માં નંબરના ક્વેશ્ચન, અને આ તો ટ્રાયલ ક્વેશ્ચન છે બરાબર. ઓકે, 1000 જણાએ કહી દીધું, બહુમતી મળી ગઈ, પૂછવાની જરૂર જ નથી. રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો અરવલ્લી જિલ્લો. ચલો ઓરિજિનલ ક્વેશ્ચન આવી ગયેલો છે, ઝાંઝરીનો ધોધ કયા જિલ્લામાં આવેલ છે? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ઓરિજિનલ ક્વેશ્ચન 24માં નંબરનો તમારી સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો આવી ગયેલો છે કે ભાઈ ઝાંઝરીનો ધોધ કયા જિલ્લામાં આવેલો છે. ચલો ફટાફટ, હમણાં પોલ આવે છે, પોલ આવે એટલે ફટાફટ જવાબ આપી દેવાનો છે કે આ ઝાંઝરીનો ધોધ કયા જિલ્લામાં આવેલો છે. ચલો ઓકે, ફટાફટ વિદ્યાર્થી મિત્રો રાઈટ આન્સર આપી દો. આ ઝાંઝરીનો ધોધ એ બી ને સીમાં લોચા, એ બી સીમાં લોચા. ખબર પડી ગઈ ભાઈ, આ ક્વેશ્ચનમાં ઘણાને લોચા છે. ઝાંઝરીનો ધોધ કયા જિલ્લામાં આવેલો છે? આ ક્વેશ્ચનમાં ઘણા બધાને લોચા છે. ઓકે, બહુમતીમાં ઘણા કહે ખેડા અને ઘણા કહે છે અરવલ્લી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે ઝાંઝરીનો ધોધ જે છે એ અરવલ્લી જિલ્લામાં આવેલ છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડાબા ગામ નજીક વાત્રક નદીના કિનારે આ ઝાંઝરીનો ધોધ આવેલો છે. તો આપણો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી, આપણો રાઈટ આન્સર આવશે. ચલો નેક્સ્ટ, 25માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન આવી ગયેલો છે. બાળપણમાં વનરાજ ચાવડા
વનમાં સૂતા હતા ત્યારે કયા જૈન મુનિએ કહ્યું હતું કે આ બાળક આગળ જતા રાજા બનશે અને જૈન ધર્મને મદદ કરશે એવું કયા જૈન મુનિએ કીધું હતું? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો ઓકે, ફટાફટ 25માં નંબરનો ક્વેશ્ચન. મિનિમમ 500, આજે 500 થાય એટલે બુકિંગ થઈ જશે ભાઈ, બરાબર? 500 થાય એટલે બુકિંગ થઈ જશે. 25માં નંબરનો ક્વેશ્ચન જૈન મુનિ. ઓકે, આપણે 500 જવાબ આપે. ઓકે, એટલે આપણે સીધું ફટાફટ જવા દેવાનું છે. ચલો ઓકે, ક્યારના થઈ ગયા ભાઈ 500 જવાબ, બરાબર? ઓકે, શીલગુણી સુરુજી બધાને ખબર છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, આપણો રાઈટ આન્સર આવશે શીલગુણી સુરીજી. તો બધા વેઇટિંગમાં છે કે ગુજરાતના ઇતિહાસમાં હવે કયો ક્વેશ્ચન ઓરિજિનલ આવવાનો છે. ઓરિજિનલ ક્વેશ્ચન, ઓકે, આ જોતા જ ખબર પડી જાય ગૌણ સેવા પસંદગી મંડળનો ક્વેશ્ચન છે, બરાબર? ઓકે, અણહિલપુર પાટણ, અણહિલપુરને પાટનગર તરીકે ઈસવીસન 746માં ચાવડા વંશમાં વીર વનરાજે પોતાના મિત્ર અણહિલ ભરવાડની યાદમાં સરસ્વતીના પવિત્ર કિનારા નજીક તે સમયના અને હાલના અનાવડા ગામના સ્થળે સ્થાપિત કર્યું. ટૂંકમાં અણહિલપુર પાટણની રચના કરી આ વનરાજ ચાવડાએ. તો એ સમયે એનું નામ શું હતું? આ ક્વેશ્ચન આ રીતે પૂછેલો છે અને તમારે એનો રાઈટ આન્સર આપવાનો છે કે એ સમયે એનું નામ શું હતું આ અનાવડાનું. ચલો આપો વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર. ચલો હે બી સી ને ડી 25-25%, બરાબર? ચલો આનો રાઈટ આન્સર આપો 25માં નંબરના ક્વેશ્ચનનો. જો વિદ્યાર્થી મિત્રો ઓથેન્ટિક બુક નહીં વાંચો ને તો તમે પસ્તાશો, બરાબર? એટલું યાદ રાખજો. ચલો ઓકે, ઓપ્શન એ ઘણા દધીપુર કહે છે. ચલો ઓકે, આટલા જણા 1000 જણા લાઈવ હોય અને 18% જણા જ સાચું નામ જાણે છે આનું, બરાબર? આનો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો લક્ષારામ. તો આપણો રાઈટ આન્સર શું થશે? ઓપ્શન સી. અણહિલપુરને પાટનગર તરીકે 746માં વીર વનરાજે એમના મિત્ર હતા અણહિલ ભરવાડ એની યાદમાં સરસ્વતી નદીને કિનારે આ પવિત્ર કિનારા નજીક એ સમયનું નામ હતું વિદ્યાર્થી મિત્રો લક્ષારામ. અને એ જ હાલનું કહ્યું તો કે અનાવડા, જે આપણે અણહિલપુર પાટણ કહીએ છીએ. તો એ સમયનું નામ યાદ રાખજો લક્ષારામ. આવા જ ક્વેશ્ચન સિનિયર ક્લાર્કમાં હમણાં આને ટચ કરીને એક ક્વેશ્ચન ગયો હતો, તો એ ખાસ ધ્યાન રાખજો. ચલો 26માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન બધાને આવડી જાય. ટ્રાયલ ક્વેશ્ચનો એટલે પૂછવાનું જ નહીં. રવેચીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો ફટાફટ આન્સર આપી દો ભાઈ. રવેચીનો મેળો આખા ગામને આવડી જાય, બધાને આવડી જાય કે ભાઈ રવેચીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે. ચલો બધાને ખબર છે ભાઈ કચ્છ જિલ્લામાં ભરાય છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી. ચલો હવે ઓરિજિનલ ક્વેશ્ચનનો આન્સર આપો. લોટેશ્વરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? બહુ ગુખું. તરણેતરનો મેળો સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય, પાલોદરનો મેળો મહેસાણા જિલ્લામાં ભરાય, વોઠાનો મેળો અમદાવાદ જિલ્લામાં ભરાય. ઓકે, બહુ ગુખું, બરાબર? આ ક્વેશ્ચનનો આન્સર આપો. આ લોટેશ્વરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ઓકે, હમણાં પોલ આવી જઈ છે ભાઈ 26માં નંબરના ક્વેશ્ચનમાં લોટેશ્વરનો મેળો કયા જિલ્લામાં આવેલ છે. ઓકે, પોલ થાકી ગયા છે, બરાબર? ઓકે, કોમેન્ટની અંદર દાબી ગયો આનો આન્સર કે ભાઈ લોટેશ્વરનો મેળો કયા જિલ્લામાં આવેલો છે. ઓકે, ઘણા બધા કહે છે ઓપ્શન બી જવાબ આવશે. ઓકે, પોલ બહુ લેટ આવે છે. ઓકે, હેંગ થઈ ગયું છે પોલ, બરાબર? ચલો આનો રાઈટ આન્સર આપો. 500નું બુકિંગ કરો એટલે આપણે જવાબને ખોલી દઈએ. ઓકે, 26માં નંબરનો ક્વેશ્ચન, લોટેશ્વરનો જે મેળો છે કયા જિલ્લામાં ભરાય છે? ઓકે, હદ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો, ઘણાને નથી ખબર. ઓકે, નથી ખબર એ જ ફાઇનલ થઈ ગયું. લોટેશ્વરનો મેળો જે છે પાટણ જિલ્લામાં ભરાય છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના લોટેશ્વરની અંદર આ મેળો ભરાય છે.
ફાગણવદ અગિયારસથી લઈને ફાગણ માસ સુધી લોકો લોટેશ્વર મહાદેવના મંદિરે ધૂણીને આવે છે. એટલા માટે જ આ મેળાને ધૂણીઓ મેળો તરીકે ઓળખવામાં આવે છે. આવું એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન મળી જાય બરાબર. ઓકે, આપણે લાઈવ હોય ત્યારે ચલો. ઓકે ડન. 27મા નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન, એકદમ ઇઝી ક્વેશ્ચન બરાબર, કે રૂપિયા 100ની નોટમાં ખાલી જગ્યા વાવ જોવા મળે છે. જે તાજેતરની અંદર જે બધી નવી આપણે 100ની નોટો આવી છે એમાં કયા વાવનું ચિત્ર છે બરાબર. ઓકે, ક્લાસ 4ની એક્ઝામની તૈયારી કરતા ને એને આવડી જાય. ચલો આપી દો આનો રાઈટ આન્સર બરાબર. આમાં કાંઈ પૂછવાનું જ ન હોય. 91% જણા બરાબર વાપરતા હોય બરાબર પૈસા, તો એટલી તો ખબર જ હોય ભાઈ કે રૂપિયા 100ની નોટ હોય એમાં કોનું ચિત્ર છે ભાઈ? રાણકી વાવનું છે. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી. ખબર જ છે કે આ સાહેબ હમણાં કંઈક વાવમાંથી નવું ગતકડું કાઢશે બરાબર. તો એ નવું ગતકડું યાદ રાખજો, પાટણની રાણકી વાવ જે છે એ ખાલી જગ્યા પ્રકારની છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે 27મા નંબરના ક્વેશ્ચનનો, કે પાટણની રાણકી વાવ જે છે એ ખાલી જગ્યા પ્રકારની છે. ચલો આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે 27મા નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર. આ પોલ લેટ બહુ આવે છે, થોડુંક ડિસ્ટર્બન્સ થઈ જવાય છે. ચલો કોમેન્ટની અંદર આપણે દાબી દો આનો રાઈટ આન્સર ફટાફટ, મને 500 જવાબ મળે એટલે હું બુકિંગ કરી નાખું ઓપન. ચલો પૂછવાની જરૂર જ નથી ભાઈ કે પાટણની રાણકી વાવ જે છે એ કયા પ્રકારની છે, જયા પ્રકારની છે. એ તો ખબર છે ને વાવના પ્રકાર, નંદા ભદ્રા જયા વિજ્યા બરાબર. એક દ્વાર, બે દ્વાર, ત્રણ દ્વાર, ચાર દ્વાર. તો વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર આવશે જયા પ્રકારની છે. રાણી ઉદયમતી 1063ની અંદર એમના પતિ ભીમદેવ પહેલાની યાદમાં વાવ બંધાવી હતી. કેટલા માળની છે? 7 માળની. રાણકી વાવ 7 માળની, અડાલજની વાવ 5 માળની. શૈલી કઈ છે? મારું ગુર્જર શૈલી છે રાણકી વાવની. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર 2014માં સમાવેશ થયેલ છે. અને સોના નોટની પાછળ કોનું ચિત્ર છે? રાણકી વાવનું છે. ચલો ક્લિયર. નેક્સ્ટ ક્વેશ્ચન 28મા નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન, ઝૂંડનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો ઝૂંડનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? મેળા વાવ બરાબર. ઓકે, દરેક વખતે આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય એટલે આપણે વિશેષ ભાર એને જ આપીએ છીએ. એટલે એક લેક્ચર એવું આવશે તેથી તમને આખા ગામની વાવને લે બધું આવડતું ઈશીએ બરાબર, ઓથેન્ટિક બુકનું બરાબર. ચલો ઝૂંડનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? એકદમ ઇઝી ક્વેશ્ચન પૂછેલ છે કે આ ઝૂંડનો મેળો જે છે કયા જિલ્લામાં ભરાય, આખા ગામને આવડી જાય. ચલો ભાઈ ઝૂંડનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓકે, પહેલેથી જ ઓપનિંગ થઈ ગયું, પૂછવાની જરૂર જ નથી. જૂનાગઢના ચોરવાડ ખાતે આ ઝૂંડનો મેળો ભરાય છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. આવા ઇઝી ક્વેશ્ચન આવે એટલે મજા પડી જાય. ચલો હવે આનો રાઈટ આન્સર આપો, વાલમનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિદ્યાર્થી મિત્રો, GSSBની એક્ઝામ માટે આ ક્વેશ્ચન વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કે આ વાલમનો મેળો કયા જિલ્લામાં ભરાય છે. આપણી લોક સંસ્કૃતિ અને લોક મેળાની બુક વાંચી હોય તો જ આ ક્વેશ્ચનનો આન્સર આવડે. ચલો ઓકે, આનો રાઈટ આન્સર આપવાનો છે કે ભાઈ વાલમનો મેળો જે છે એ કયા જિલ્લામાં ભરાય છે. 28મા નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે, વાલમનો મેળો કયા જિલ્લામાં ભરાય છે. ઓકે, 750 જણાએ જવાબ આપી દીધું, આપણું મિનિમમ બુકિંગ 500નું જ છે બરાબર. ચલો 28મા નંબરના ક્વેશ્ચનનો રાઈટ આન્સર, ઓકે, જે મહેણાવાળા છે, જે મહેણાવાળા છે એનો જવાબ વિદ્યાર્થી મિત્રો ખોટો છે. વાલમનો મેળો જે છે, ઓકે સોરી વિદ્યાર્થી મિત્રો, એક મિસ્ટેક થઈ ગયેલી છે. ઓકે, વાલમનો મેળો છે એ જ હાથેઠૂઠનો મેળો છે. તો એ મેળો ક્યાં છે? મહેસાણા ખાતે. ઓકે, બિલકુલ સાચું છે, આનો રાઈટ આન્સર છે ઓપ્શન એ. ઓકે, થોડું કન્ફ્યુઝન ખાસ ધ્યાન રાખજો, આ વાલમનો મેળો જે છે, આ વાલમનો મેળો જે છે
એને જ સેના તરીકે ઓળખવામાં આવે છે, હાથિયા ઠાઠુંના મેળા તરીકે ઓળખવામાં આવે છે. ગૌણ સેવા પસંદગી મંડળમાં 2-3 વખત આ હાથિયા ઠાઠુંના મેળાના ક્વેશ્ચન આવેલા છે. તો ખાસ ધ્યાન રાખજો, મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં, મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાની અંદર વાલમ ગામે સુલેશ્વર માતાના સાનિધ્યની અંદર આ મેળો ભરાય છે. હાથિયા ઠાઠુંનો મેળો કેમ કહેવામાં આવે તો એનો ફટાફટ જવાબ આપું છું કે ભાઈ આ મેળો માતાજીનો રથ તૈયાર કરવામાં આવે છે, જેમાં દલિતો લાકડું કાપે છે, સુથારો રથ બનાવે છે, દરજીઓ માતાની ચૂંદડી તૈયાર કરે છે, નાયકભાઈઓ હોય છે એ સ્ત્રીનો વેશ ધારણ કરીને રથની અંદર આગળ ઊભા રહે છે, વાણંદ હોય છે હાથમાં મશાલ લઈને રથની પાછળ ચાલે છે, પાટીદાર ભાઈઓ રથ ખેંચવા બળદ આપે છે, અને ચૈત્રવદ નોમના દિવસે 2 બળદ ગાડા શણગારવામાં આવે છે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, એક ગાડાના ઘૂસરા આગળ હાથીની સૂંઢનો આકાર બનાવાય છે, એટલે એને શું કહેવામાં આવે છે, હાથિયા કહેવામાં આવે છે. અને હજી ઓલું બીજું ગાડું છે ને ઠાઠું કહેવામાં આવે છે. એટલા માટે જ આ વાલમનો મેળો જે છે સેના તરીકે ઓળખાય છે, હાથિયા ઠાઠુંના મેળા તરીકે ઓળખાય છે. તો આવું થોડુંક નામ ડબલ થઈ જાય તો ક્યારેક કન્ફ્યુઝન થઈ જાય વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો વાલમનો મેળો એ જ વિદ્યાર્થી મિત્રો, હાથિયા ઠાઠુંનો મેળો કયા જિલ્લામાં ભરાય છે, મહેસાણા જિલ્લામાં ભરાય છે. ચલો ક્લિયર, ઓકે. નેક્સ્ટ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર આવી ગયેલો છે, 29માં નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ઔરંગઝેબના સમયમાં કયા મરાઠા શાસકે સુરતને લૂંટ્યું હતું? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. બધાને આવડી જાય એવો ક્વેશ્ચન, બિન સચિવાલયના જૂના પેપર સોલ્વ કર્યા હોય તોય આવડી જાય એવો ક્વેશ્ચન, અને 90% જવાબ આપી દે, પૂછવાની જરૂર ન રહીએ. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, 2 વાર સુરતને શિવાજી દ્વારા લૂંટવામાં આવ્યું હતું. ચલો એ જ પેટર્નમાં ક્વેશ્ચન હવે તમારી સમક્ષ આવી ગયેલો છે, અને એ છે, મરાઠા સરદાર ખાલી જગ્યાની સેનાએ 1726માં વડનગર ઉપર આક્રમણ કરીને વડનગરને બાયડ્યું હતું, અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. એવી તો મરાઠા સરદાર કોની સેના હતી, એણે 1726ની અંદર વડનગર ઉપર આક્રમણ કરીને વડનગરને બાળ્યું હતું. ચલો આવા જ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો ગુજરાતના ઇતિહાસમાં પૂછાશે, એ સમયે ખાસ ધ્યાન રાખજો. ચલો એ બી અને સીમાં લોચા, એ બી અને સીની અંદર લોચા છે. 29મો નંબર ઓરિજિનલ ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ઓકે, ખબર પડી ગઈ, ઓથેન્ટિક બુક વાંચતા નથી. માત્ર ને માત્ર 13% વિદ્યાર્થી મિત્રો જે છે એનો રાઈટ આન્સર છે કંથાજી કદમ. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી આવશે. મહેસાણાના સ્થાપક, એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન યાદ રાખી લેજો, મહેસાજી ચાવડા. અને આ ફેક્ટ જે મેં પૂછ્યો એ તો એ યાદ રાખી લેજો, મરાઠા સરદાર કંથાજી કદમની સેના હતી, એમણે 1726ની અંદર આ વડનગર ઉપર આક્રમણ કરીને વડનગરને બાળ્યું હતું. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. ચલો 30મા નંબરનો ક્વેશ્ચન, લેટેસ્ટ ક્વેશ્ચન, ગૌણ સેવામાં પૂછાયેલો ક્વેશ્ચન, અને એ ક્વેશ્ચન છે, ગિફ્ટ સિટીનું પૂર્ણ નામ જણાવો. એક વખત વિદ્યાર્થી મિત્રો આપણા હેડક્વાર્ટર પર આવો, જીપીએસસી ઓનલાઈનનું હેડક્વાર્ટર ગાંધીનગર ખાતે, તો વિદ્યાર્થી મિત્રો એમાંથી જ પૂછેલો ક્વેશ્ચન કે ગિફ્ટ સિટીનું પૂર્ણ નામ ખાલી જગ્યા છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે, બરાબર. ગિફ્ટ સિટીનું પૂર્ણ નામ આખા ગામને આવડે, બરાબર. 3-4 વખત પૂછાયેલો ક્વેશ્ચન, લેટેસ્ટ ગૌણ સેવામાં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. ઓકે, હેમાય લોચા, બરાબર. ઓકે, મિનિમમ આપણે 500નું બુકિંગ રાખ્યું છે, પોલમાં 500 જવાબ મળે એટલે ફટ દઈને ગાડું આપણું આગળ જશે. ચલો ગિફ્ટ સિટીનું પૂર્ણ નામ જણાવો. ગાંધીનગરમાં રહેતા એને આવડી જ જાય, કારણ કે એ બોર્ડ જ જોઈને ક્યાં કંટાળી ગયા છે હવે, બરાબર. ઓકે, તો ચલો આનો રાઈટ આન્સર આપવાનો છે. ઓકે લોચાભાઈ,
સી ને ડી માં લોચા, બરાબર? ખબર પડી ગઈ ભાઈ કે ભાઈ આમાં તમારા બધાને શું છે, લોચા છે, બરાબર? સી અને ડી ની અંદર એકદમ પેરેલલી ચાલે છે, શબ્દોની કરામત છે. આવું જ થશે કોમ્પિટિટિવ એક્ઝામમાં, અત્યારે જે થઈ રહ્યું એ જ થવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખોટો આન્સર બહુમતીમાં વધી ગયો છે, ખાસ ધ્યાન રાખજો. ગિફ્ટ સિટીની અંદર ગિફ્ટનું જે પૂર્ણ નામ છે એ છે ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક, અને સિટી તો અહીંયા એ રહ્યું સિટી, તો હવે ભૂલતા નહીં, આ ખાસ ધ્યાન રાખજો, ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટી. આ તો મેં તમને હજી ટ્રાયલમાં પૂછ્યું, અહીંયા ટ્રાયલમાં જ લોચા છે તો આગળ કેવા લોચા છે, અરે મોટા લોસા લાગશે, બરાબર? ચલો આનો રાઈટ આન્સર આપવાનો છે, ગિફ્ટ સિટીની અંદર ખાલી જગ્યા દેશે પોતાની માનદ કોન્સ્યુલેટ ઓફિસ ખોલનાર સૌ પ્રથમ દેશ હતો. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો 30માં નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. હા અજય ભાઈ લોસા જ છે, બરાબર? ઓકે ચલો આનો રાઈટ આન્સર આપી દો વિદ્યાર્થી મિત્રો. ગિફ્ટ સિટીની અંદર એવો તો કયો દેશ છે કેણે પોતાની માનદ કોન્સ્યુલેટ ઓફિસ ખોલનાર સૌ પ્રથમ દેશ હતો? આપણા ગાંધીનગરના વિદ્યાર્થી મિત્રો એને ઘણા નહીં ખબર હોય, બરાબર? ચલો આનો રાઈટ આન્સર આપી દો. ઓકે હા ભાઈ ખબર છે, આખા ગુજરાતના વિદ્યાર્થી મિત્રોને ખબર છે, બહુમતી મળી ગઈ બેલ્જિયમની. બિલકુલ રાઈટ આન્સર છે, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, આપણો રાઈટ આન્સર આવશે. ઓકે હવે હરખું ભાઈ જૂના પેપર પહેલાં ખાસ ધ્યાન રાખજો, ગિફ્ટ સિટીમાં ગિફ્ટનું ફૂલ ફોર્મ યાદ રાખી લેજો, ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટી, કે ઇન્ફોર્મેશન ગોખતા નહીં. અને ગિફ્ટ સિટીની અંદર પોતાની માનદ કોન્સ્યુલેટ ઓફિસ ખોલનાર સૌ પ્રથમ દેશ બેલ્જિયમ છે, તો આપણો રાઈટ આન્સર અહીંયા આવશે બેલ્જિયમ. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, 31માં નંબરનો ક્વેશ્ચન, ઇઝી ક્વેશ્ચન. જલિયાવાલા બાગ હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો? સ્ક્રીન ઉપર ઓપ્શન જોઈ શકો છો. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા એનો તો આ ક્વેશ્ચન આવડવો જ જોઈએ. આવી જ પેટર્નનો ક્વેશ્ચન વેઇટિંગમાં છે જે આપણે ગુજરાત રિલેટેડ છે. ચલો પહેલાંનો આન્સર આપી દો ભાઈ, બરાબર? આનો આન્સર શું આવશે ફટાફટ આન્સર આપી દો, 100%. ઓકે 100%થી ઓપનિંગ થયું હતું, બરાબર? ઓકે ચલો આનો આન્સર આપી દો. 500 જણા જવાબ આપે એટલે આપણે ફટાફટ જવાબ આપણે આપી દઈશું કે ભાઈ જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો. આખા ગામને આવડી જાય એવો ક્વેશ્ચન છે, તો આવડી જ જવો જોઈએ. ઓકે 80%, ભાઈ પૂછવાની જ જરૂર ન રહી ને, બરાબર? હા એક એવી સાલ છે જે બધાને યાદ રહી જાય, થોડી કેટલાય યાદ નથી રહેતી, બરાબર? 1919 આ 1919 યાદ રાખી લેજો વિદ્યાર્થી મિત્રો, જલિયાવાલા બાગ હત્યાકાંડ, રોલેટ એક્ટ એની સાલ પણ આજ છે, ખાસ ધ્યાન રાખજો. ચલો ઓકે હવે બધા ઉત્સુક છે, સાહેબ કયો ક્વેશ્ચન લાવે છે, આવી ગયો છે ક્વેશ્ચન. માનગઢ હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો? આપણા ગુજરાતનો ક્વેશ્ચન જો વિદ્યાર્થી મિત્રો, માનગઢ હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. 2700 કોન્સ્ટન્ટ લાઈવ, ઓકે થેન્ક યુ ઓલ ઓફ યુ વિદ્યાર્થી મિત્રો. ચલો આનો રાઈટ આન્સર તમારે આપી દેવાનો છે ભાઈ, માનગઢ હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો? ચલો હમણાં પોલ આવે જ છે ભાઈ, પોલ રસ્તામાં છે, થોડા હરવારીઓ ભાઈ, બરાબર? આટલા બધા લાઈવ હોય, ઓકે પોલે ક્યારેક હેંગ થઈ જાય, બરાબર? ચલો માનગઢ હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો? 31માં નંબરના ક્વેશ્ચનનો રાઈટ આન્સર આપવાનો છે, માનગઢ હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો? જલિયાવાલા બાગ હત્યાકાંડ બધાને આવડશે, 1919. માનગઢ હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો એનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ચલો 31માં નંબરના ક્વેશ્ચનનો રાઈટ આન્સર આપવાનો છે, માનગઢ હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો? ઓકે 40%, અને ઘણા કહે છે ઓકે 33-40%, સીડીમાં લોચા, પણ ઓકે કહેવાય કે ભાઈ બહુમતી છે એટલે આપણે કોઈને ખખડાવતા નથી. 1913ની અંદર માનગઢ હત્યાકાંડ થયો હતો, બરાબર? ક્યારે? તો કે 17 નવેમ્બર 1913ના રોજ આ માનગઢ હત્યાકાંડ થયો હતો, જે ગુજરાતના જલિયાવાલા તરીકે ઓળખાય છે. માનગઢના ડુંગર ઉપર સંજાણો હતો જેનું કેન્દ્ર કોણ હતું? તો યાદ રાખજો, ભીલોના ગુરુ હતા ગુરુ ગોવિંદ.
કે જેની સમાજ ધર્મ સુધારણા પ્રવૃત્તિ, એમણે વિદ્યાર્થી મિત્રો સમાજના સુધારા માટે પ્રયત્નો કર્યા હતા અને દારૂબંધીને શું આપ્યું હતું, પ્રોત્સાહન આપ્યું હતું. તો ભીલોમના ઓકે એમના જીવનમાં પણ પરિવર્તન આવ્યું આ દારૂબંધીના કારણે. પણ થયું શું વિદ્યાર્થી મિત્રો, સંતરામપુરના રાજાની આવક ઘટી ગઈ. તો એ સમયે સંતરામપુરના રાજાની આવક ઘટી ગઈ તો એના કારણે વિદ્યાર્થી મિત્રો આ હત્યાકાંડ સર્જાય છે. ડિટેલમાં ક્યારેક સમય મળશે તો ચર્ચા કરીશું. તો અત્યારે તમે યાદ રાખી લ્યો કે ભાઈ માનગઢ હત્યાકાંડ 1913માં થયો હતો તો એટલું બહુ છે. અને આ નામ ન ભૂલતા વિદ્યાર્થી મિત્રો, ગુરુ ગોવિંદ એ નામ ભૂલતા નહીં. ચલો નેક્સ્ટ. ઓકે, 32માં નંબરનો ક્વેશ્ચન, એકદમ ઇઝી ક્વેશ્ચન. મંદિરોની નગરી તરીકે ખાલી જગ્યા જાણીતું છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. આખા ગામને આવડી જાય બરાબર, 95% લોકોનો રાઈટ આન્સર. ઓકે, પૂછવાનું જોવાની જરૂર નથી કે ભાઈ મંદિરોની નગરી તરીકે કોણ ઓળખાય છે, પાલીતાણા. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ. ઓકે, બધા વેઇટિંગમાં છે કે આ સાહેબ કયું નવું ગતકડું લાવે છે બરાબર. હવે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, પદ્માવતી નગર તરીકે જાણીતું જૈન તીર્થ ખાલી જગ્યા છે. વેરી વેરી મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ. ચલો, આ ક્વેશ્ચનનો વિદ્યાર્થી મિત્રો તમારે રાઈટ આન્સર આપવાનો છે. પદ્માવતી નગર તરીકે જાણીતું જૈન તીર્થ, ઘણાને તો નવું લાગ્યું હશે. ચલો, નવું જ વિદ્યાર્થી મિત્રો આપણે લાવીએ છીએ, એના માટે તો આપણે ઓળખાઈ છીએ બરાબર. ચલો, આનો રાઈટ આન્સર આપવાનો છે પદ્માવતી નગર તરીકે જાણીતું જૈન તીર્થ. ચલો, આનો રાઈટ આન્સર તમારે મને કમ્પ્લીટ રાઈટ આન્સર આપવાનો છે. ઓકે, એ બી અને સીમાં લોચા, એ બી સીમાં લોચા, એ બી સીમાં લોચા, 795 જણાએ આનો રાઈટ આન્સર આપેલો છે પદ્માવતી નગર તરીકે જાણીતું જૈન તીર્થ. ચલો, ઓકે, ટાઈમ પૂરો થઈ ગયેલો છે. 27% લોકો જ આનું સાચું જાણે છે કે ભાઈ પદ્માવતી નગર તરીકે કોણ જાણીતું છે, ભોયણી. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. ભોયણી જૈન તીર્થ છે અમદાવાદ જિલ્લાના દેત્રોદ તાલુકાના ભોયણી ગામે આવેલું છે. ભગવાન મલ્લીનાથની મૂર્તિ આવેલી છે. ગૌણ સેવામાં પૂછાયેલો ક્વેશ્ચન, ભોયણી કયા જિલ્લામાં આવેલું છે. ઓકે, અને આ જૈન તીર્થ સેના તરીકે ઓળખાય છે, પદ્માવતી નગર તરીકે ઓળખાય છે. જે ક્વેશ્ચન પૂછાય એની PhD કરી નાખો, એનું 360 ડિગ્રી, એનું પોસ્ટમોર્ટમ કરી નાખો તો તમે કોમ્પિટિટિવ એક્ઝામમાં બીજા કરતાં વહેલા પાસ થઈશો. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, 33માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન. અમૃત વર્ષણી વાવ ખાલી જગ્યા ખાતે આવેલ છે. ઓકે, એકદમ ઇઝી ક્વેશ્ચન. ચલો ભાઈ, પોલ પણ આજ તો સ્પીડમાં આવી ગયો બરાબર. ઓકે, ઇઝી સવાલો એટલે પોલ સ્પીડમાં આવે બરાબર, ટફ સવાલ હોય તો પોલ ધીમે ધીમે આવે. ચલો, આનો રાઈટ આન્સર આપવાનો છે. ઓકે, ક્વેશ્ચન જે અમૃત વર્ષણી વાવ જે છે ખાલી જગ્યા ખાતે આવેલી છે, આખા ગામને આવડી જાય એવો ક્વેશ્ચન છે ભાઈ. ટ્રાયલ ક્વેશ્ચન હોય બધાને આવડી જાય કે અમૃત વર્ષણી વાવ ક્યાં આવેલી છે, અમદાવાદ ખાતે આવેલી છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. ચલો, હવે હજી છે એ બરાબર, આ ક્વેશ્ચનનો તમારે આન્સર આપવાનો છે કે અમૃત વર્ષની વાવનું નિર્માણ કરનાર ગુજરાતના મુઘલ સુબા હૈદર કુલીન ખાનના દીવાન ખાલી જગ્યા હતા બરાબર. ટૂંકમાં જ્યાં નિર્માણ કરાયું હતું એ મુઘલ સુબા હૈદર કલીન ખાનના દીવાન કોણ હતા જેણે અમૃત વર્ષની વાવનું નિર્માણ કરાયું હતું. ચલો, મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ માટે. ચલો, આ ક્વેશ્ચનનો વિદ્યાર્થી મિત્રો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ચલો, બહુ ગોખું અમૃત વર્ષની વાવ બરાબર, હવે આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. 33માં નંબરના ઓરિજિનલ ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. 500 જણા. ઓકે, એ બી ને ડીમાં લોચા, એ બી અને ડીમાં લોચા. ઓકે, ધીમે ધીમે એક જવાબ હવે વધી રહ્યો છે અને એ વિદ્યાર્થી મિત્રો વધી રહ્યો છે અને એ છે રઘુનાથ દાસ. આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. અમૃત વર્ષની વાવ અમદાવાદ ખાતે આવેલી છે,
આ વાવનું બીજું નામ યાદ રાખી લેજો, પાંચ કૂવા વાવ, કાટખૂણી વાવ. અને ક્યાં આવેલી છે? પાંચ કૂવા દરવાજાના વિસ્તારમાં. એનું નિર્માણ કોણે કરાયું હતું? તો કે 1921-22ની અંદર ગુજરાતના મુઘલ સુબા હતા હૈદર કુલીન ખાન, એના જે દિવાન હતા રઘુનાથ દાસ, એણે આ વાવનું નિર્માણ કરાવ્યું હતું. અને વિદ્યાર્થી મિત્રો, આટલા 2500 લાઈવ હોય, એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન તો આપવી જ પડે ને. એના આર્કિટેક્ટ કોણ હતા? તો કે સોમપુરા જ્ઞાતિના શિલ્પકાર કાશીદાસ અને રામદાસ. અને આ વાવ કેવા પ્રકારની છે? નંદા પ્રકારની છે, એક જ પ્રવેશ દ્વાર, બરાબર. તો અમૃત વર્ષની વાવ, તેનું નિર્માણ, તો આપણો રાઈટ આન્સર આવશે રઘુનાથ. ચલો 34માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન આવી ગયેલો છે. શાલમનો રોજો ખાલી જગ્યા ખાતે આવેલ છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર આપી દો. શાલમનો રોજો ખાલી જગ્યા ખાતે આવેલ છે, આખા ગામને આવડી જાય. ઓકે, મિનિમમ 500નું બુકિંગ છે ભાઈ, 500ના જવાબ આવે એટલે આપણે ફટ દઈને જવાબ ડિક્લેર કરી દઈશું. ઓકે, મળી ગયા 500 કરતાંય વધારે, બરાબર. શાલમનો જે રોજો છે ક્યાં આવેલો છે ભાઈ? અમદાવાદ ખાતે આવેલ છે. રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. ચલો હવે ઓરિજિનલ 34માં નંબરના ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે. શાહ આલમના રોજાનું બાંધકામ ઈસવીસન 1531ની અંદર ખાલી જગ્યાએ કરાવ્યું હતું. કોણે શાહ આલમના રોજાનું બાંધકામ કરાવ્યું હતું? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો, બરાબર. હવે તમે ગુજરાતની સંસ્કૃતિ વ્યવસ્થિત રીતે વાંચી હોય અને અમદાવાદને ડિટેલમાં વાંચ્યું હોય તો આ ક્વેશ્ચનનો આન્સર આપી શકો. ચલો શાહ આલમના રોજાનું બાંધકામ 1531ની અંદર ખાલી જગ્યાએ કરાવ્યું હતું. ચલો આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. મને તો ખબર જ છે હા તમે વાંચ્યું નથી, બરાબર. ઓકે, પોલની અંદર 200 જવાબ પહેલાં આવે ને ત્યાં જ ખબર પડી જાય ક્વેશ્ચનનું સ્ટેટસ શું છે અને વિદ્યાર્થીઓનું બહુમતીમાં શું સ્ટેટસ છે. ચલો 787 જણા. ઓકે, પોલ તો સીધું 1000 જ ભાગે, બરાબર. ઓકે, અને સૌથી ઓછા જણાનો રાઈટ આન્સર જાણી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. આનો રાઈટ આન્સર આવશે તાજ ખાન નરપાલી. તો આપણો રાઈટ આન્સર શું આવશે? ઓપ્શન એ. હવે ભાઈ થોડા અપડેટ થાવ. ઓકે, આખું ગામ અપડેટ થાય છે, બરાબર. શાહ આલમનો રોજો અમદાવાદ ખાતે આવેલું છે, આખા ગામને ખબર છે. હવે થોડુંક અપડેટ થાવ, બરાબર. ઓકે, ઓથેન્ટિક બુકની અંદરથી વિદ્યાર્થી મિત્રો વાંચી લેવાનું એટલે તમારું કામ થઈ જાય, બરાબર. શાહ આલમનો રોજો અમદાવાદમાં વાસણા નજીક આવેલ છે. એનું મૂળ નામ હતું મિયામદલા. આ રોજાનું બાંધકામ 1531ની અંદર તાજ ખાન નરપલીએ કરાવ્યું હતું. અને આ તાજમહાલ આજે છે તાજ ખાન નરપાલી, એ કોણ હતા? તો કે સુલતાન બહાદુર શાહના સમયની અંદર સૌથી વધુ શક્તિશાળી અમીર હતા. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, 35માં નંબરનો ક્વેશ્ચન. ઓકે, કહેવાની જરૂર જ નથી, એકદમ ઇઝી ક્વેશ્ચન. શક ક્ષત્રપ રાજવી ખાલી જગ્યાનો શિલાલેખ ગિરનાર ખાતે આવેલ છે. એવા તો કયા શક ક્ષત્રપ રાજા છે? એનો શિલાલેખ આ ગિરનાર ખાતે આવેલ છે. ચલો જોઈએ. ઓકે, એકદમ ઇઝી ક્વેશ્ચન, ટ્રાયલ ક્વેશ્ચન અજમાવી જોઈ કે કેટલા સ્ટુડન્ટ આનો રાઈટ આન્સર જાણે છે. એના પછી તો વિદ્યાર્થી મિત્રો ઓરિજિનલ ક્વેશ્ચન વેઇટિંગમાં છે. ચલો બધાને આવડી જાય એવો ક્વેશ્ચન. ઓકે, 35માં નંબરના ક્વેશ્ચનનો રાઈટ આન્સર આપવાનો છે. એક વિદ્યાર્થી મિત્રો મને પૂછી રહ્યા છે કંઈક અલગ, એક મને લેક્ચર પતાવી દેવા દો, હું તમારા ક્વેશ્ચનનો 100% આન્સર આપીશ. અત્યારે મને આના ઉપર વિદ્યાર્થી મિત્રો કોન્સન્ટ્રેટ કરવા દો, બરાબર. ઓકે, બાકી મારી લિંક તૂટી જશે, બીજું કંઈ નહીં. ચલો ઓકે, કયો શક ક્ષત્રપ રાજવી? ઓકે, એમાં એ બી કોક ટીક કરી આવ્યું છે, અહીંયા શક ક્ષત્રપ રાજા પૂછ્યું છે. તો એ આવશે વિદ્યાર્થી મિત્રો રુદ્રદામા. અહીંયા મૌર્ય શાસક ન પૂછશો, ગુપ્ત શાસક ન પૂછશો, અહીંયા શક ક્ષત્રપ શાસક પૂછ્યો છે. રાઈટ આન્સર આવશે રુદ્રદામા. ચલો હવે ઓરિજિનલ ક્વેશ્ચન પૂછજો. જૂનાગઢના રુદ્રદામાના
ખડક ઉપરના શિલાલેખમાં અમદાવાદ પ્રદેશનો ઉલ્લેખ ખાલી જગ્યા તરીકે થયેલ છે? આપો વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર. ઓકે, પોલ બોલ હેંગ કરી નાખો વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચનનો, બરાબર. ઓકે, બહુ જ મહેનતથી તમારા માટે આ લીધેલો ક્વેશ્ચન છે. ઓકે, ફંફોડી ફંફોડીને વિદ્યાર્થી મિત્રો આ બધા ક્વેશ્ચન તૈયાર થતા હોય છે, બરાબર. એક કોરું માખણ તમને આપી દીધેલું છે. ચલો, આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. 35માં નંબરનો ક્વેશ્ચન, એ બી અને સીની અંદર લોચા છે, બધાને એ બી અને સીની અંદર લોચા છે, કે જૂનાગઢના રુદ્રદામાના ખડક ઉપરના શિલાલેખમાં અમદાવાદ પ્રદેશનો ઉલ્લેખ ખાલી જગ્યા તરીકે થયેલ છે? આટલો ઇઝી ક્વેશ્ચન, બધાને ખબર હતી કે રુદ્રદામાનો શિલાલેખ આપણે જૂનાગઢ ખાતે આવેલ છે. એ નથી પૂછ્યું, પૂછ્યું છે શું, કે એ શિલાલેખમાં અમદાવાદનો ઉલ્લેખ સેના તરીકે છે? ચલો, પોલ તો 1000 ઉપર જ છે, બરાબર. બાઉન્ડ્રી મિનિમમ 500ની જ આજે, બરાબર. ઓકે, હવે મારે જોવું જોઈશે એ વાળા 34%. ખબર નહીં ભાઈ ક્યાંથી આ જાણી લાવ્યા. બિલકુલ સાચો જવાબ છે, સોબરા આપણો રાઈટ આન્સર આવશે. ઓકે, હાલનો જે આપણો અમદાવાદનો જિલ્લો છે ને, પહેલાં એક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન યાદ રાખી લો, હાલનો જે અમદાવાદનો જિલ્લો છે, અર્બુદા પર્વત અને સાબરમતી નદી વચ્ચે આવેલ અનારટા પ્રદેશના ભાગમાંથી બનેલો છે. 1-2 માટે ક્યારેક કામ લાગી જાય, જે ભૂલથી આપતા હોય એ, બરાબર. ઓકે, બીજું આપણી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જૂનાગઢના રુદ્રદામાના ખડક ઉપરના શિલાલેખમાં આ પ્રદેશનો સોબરા એટલે કે સાબરમતીની નદીની આસપાસ આવેલો પ્રદેશ તો કયા નામથી ઉલ્લેખ છે? સોબરાના નામથી ઉલ્લેખ છે. છેના કોર્નરથી કોર્નર આવા કિંમતી પ્રશ્નો, બરાબર, કોરા માખણ જેવા. ચલો, ઓકે, 36માં નંબરનો ક્વેશ્ચન ઇઝી ક્વેશ્ચન છે. એસઆઈઆરનું પૂર્ણ નામ ખાલી જગ્યા છે, આખા ગામને આવડી જાય એવો ક્વેશ્ચન. ચલો, એક તો માંડ ગયું ગિફ્ટ સિટી, એમાંય લોચા હતા. આમાં જોઈ લઈએ ટ્રાયલ ક્વેશ્ચનમાં એસઆઈઆરનું પૂર્ણ નામ, એસઆઈઆરનું પૂર્ણ નામ જણાવો. ઓકે, ઘણા કહે સર, બરાબર. ઓકે, આનું પૂરું નામ જણાવવાનું છે. ચલો ભાઈ, એસઆઈઆરનું પૂર્ણ નામ આખા ગામને આવડી જાય, બરાબર. 500 થાય, ઓહો 600 એ પોગી ગયું, બરાબર. બિલકુલ સાચો જવાબ છે, સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન. ચલો, ક્લિયર. તો હવે કયો ક્વેશ્ચન સાહેબ લાવે છે? હરવારીઓ ભાઈ, બરાબર. ઓકે, ભારતનું પ્રથમ એસઆઈઆર ખાલી જગ્યા છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ઓકે, હજીભાઈ 2200 લાઈવ છે, બરાબર. વિડીયોને લાઈક કરી દો, આપણી ચેનલને એક વખત સબસ્ક્રાઇબ કરી દો, હજી ફેલાવી દો વિદ્યાર્થી મિત્રો, હજી થોડાક ક્વેશ્ચન છે આપણી પાસે, બરાબર. ચલો ભાઈ, ઉતાવળ રાખો, 10:51 થઈ ગઈ, ફટાફટ કરો ભાઈ. ભારતનું પ્રથમ એસઆઈઆર ખાલી જગ્યા છે. ઓકે, ઘણા ટાઢા પડી ગયા, ઘણા હરવા થઈ ગયા, આમાં હરવાનું ન હોય. ઓકે, 9 વાગ્યાથી વિદ્યાર્થી મિત્રો હું સતત બોલી રહ્યો છું, હજી પાણી પણ નથી પીધું, અને તમે થાકી જાવ એ તો ક્યાંથી હાલે. ચલો, આનો રાઈટ આન્સર આપવાનો છે, ભારતનું પ્રથમ એસઆઈઆર ખાલી જગ્યા છે. ઓકે, અઘરો ક્વેશ્ચન છે, ખબર પડી ગઈ, પોલમાં ધીમે ધીમે જવાબ આવે, બાકી તો સીધું 1000થી ઓપનિંગ થાય, બરાબર. ચાલો, આનો રાઈટ આન્સર આપવાનો છે, ઓકે, લોથલની બહુમતી, લોથલ ધોલેરામાં કમ્પેરિઝન, લોથલ ધોલેરામાં લોચા, લોથલ ધોલેરાની અંદર લોચા. અને વિદ્યાર્થી મિત્રો આ તાણી ગયા છે ક્વેશ્ચન લોથલ તરફ, પણ એ ભાઈ ખોટા છે, બરાબર. બધે ભાઈ લોથલ જવાબ ન આવે, બરાબર. આનો રાઈટ આન્સર આવશે ધોલેરા, ઓપ્શન ડી. ધોલેરા જે છે ખંભાતના અખાતનું પ્રાચીન બંદર છે, ભારતનું પ્રથમ સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન એસઆઈઆર છે, બરાબર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ, ભારતનું પ્રથમ એસઆઈઆર યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, ધોલેરા. અને બીજો એક્સ્ટ્રા ફેક્ટ, કોરા માખણ જેવા, વિશ્વનો સૌથી વિશાળ 500 મેગાવોટનો સોલાર પાર્ક ક્યાં સ્થાપવાનો છે? ધોલેરામાં. અને વિશ્વનું સર્વશ્રેષ્ઠ સ્માર્ટ સિટી કોને બનાવવાનું છે? ધોલેરાને બનાવવાનું છે. ચલો, ક્લિયર. તો અહીંયા તો એકદમ ઇઝી ક્વેશ્ચન હતો ભાઈ, કે ભાઈ ભારતનું પ્રથમ એસઆઈઆર તો યાદ રાખજો ધોલેરા. બીજું એક ભૂલતા નહીં, આ વારંવાર પૂછાય,
સેઝ નું ફૂલ ફોર્મ, સેઝ નું ફૂલ ફોર્મ, ઓકે, સેઝ નું ફૂલ ફોર્મ શું છે? સ્પેશિયલ ઇકોનોમિક ઝોન. ચલો ક્લિયર. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયેલો છે 37માં નંબર નો ક્વેશ્ચન. ધ્રુવટ તરીકે જાણીતો મૈત્રક વંશ નો રાજા. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો ઓકે, એના પછીનો ક્વેશ્ચન મૈત્રક વંશમાંથી પૂછેલો ક્વેશ્ચન છે. ઓકે, સોલંકી વંશને આપણે બહુ ડિટેલમાં ભણીએ એના એટલા ક્વેશ્ચન આવે, તો આપણો મૈત્રક વંશ એ કમ નથી વિદ્યાર્થી મિત્રો, બરાબર, એમાંથી પણ ક્વેશ્ચન પૂછાય છે. ચલો આનો રાઈટ આન્સર આપી દો વિદ્યાર્થી મિત્રો, ધ્રુવભટ તરીકે જાણીતો મૈત્રક વંશનો રાજા. ઓકે, 721 જણાએ જવાબ આપ્યો તો એમાં 37% લોકોએ કીધું હતું શિલાદિત્ય 7મો આવશે. બિલકુલ રાઈટ આન્સર છે. આપણો રાઈટ આન્સર શું આવશે? ઓપ્શન એ. ચલો હવે ખાસ ધ્યાન રાખજો, બરાબર. ઓકે, જોઈને જ ખબર પડી જાય કે આ ક્વેશ્ચન ગૌણ સેવા માટેનો જ છે, બરાબર. ઓકે, વલભીના ખાલી જગ્યાના ઈસવીસન 348-385ના તામ્રપત્ર લેખની અંદર ગોધરાહક એટલે કે હાલના ગોધરા ખાતે નખાયેલી વિજય છાવણીનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. તેવા તો કયા રાજાનું તામ્રપત્ર છે કે એમાં ગોધરા ઉપર જે વિજય મેળવો હતો એનો ઉલ્લેખ છે? આપો આનો રાઈટ આન્સર. સ્પેશિયલ ગૌણ સેવા પસંદગી મંડળ માટેનો ક્વેશ્ચન, બરાબર. ગુજરાતના ઇતિહાસમાં જે ફંફોડિયા થાય એના માટેનો આ ક્વેશ્ચન છે. ચલો આનો રાઈટ આન્સર આપવાનો છે 37માં નંબરના ક્વેશ્ચનનો. વિદ્યાર્થી મિત્રો, આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ઓકે, બધા માટી ખાઈ જવાના છે આ ક્વેશ્ચનમાં, બરાબર. ધીમે ધીમે પોલમાં જવાબ આપે ટાર્ગેટ એચીવ થઈ ગયું. સૌથી ઓછા જણા જે જાણે છે ને એ આ ક્વેશ્ચનનો આન્સર છે. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી. વલભીના શિલાદિત્ય 5માંના 348-385ના તામ્રપત્ર લેખની અંદર ગોધરાહક એટલે કે ગોધરા ખાતે નખાયેલ વિજય છાવણીનો ઉલ્લેખ છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી. ચલો 38માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન, બહુ જ ઇઝી ક્વેશ્ચન પૂછેલ છે. સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી તરીકે ખાલી જગ્યા જાણીતું છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો આપવાનો રાઈટ આન્સર ફટાફટ. ટ્રાયલ ક્વેશ્ચન છે, બહુ જ ઇઝી ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, આવડી જ જાય, બરાબર. સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી તરીકે ખાલી જગ્યા જાણીતું છે. સ્ક્રીન ઉપર ઓપ્શન જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઘણા પૂછી રહ્યા છે કેટલા ક્વેશ્ચન છે, થોડાક જ ક્વેશ્ચન છે, જવાનું ક્યાંય નથી, બરાબર. ઓકે, ગોલ્ડનથી ગોલ્ડન ક્વેશ્ચન આવે છે. આપણી પાસે 46 ક્વેશ્ચન છે, બરાબર, અત્યારથી તમને કહી દઉં. તો હવે 15 મિનિટ આમ કે આમ, ઓકે, જોઈને વિદ્યાર્થી મિત્રો જોજો, બરાબર. જે બી તમને એક ફેક કામ લાગી જાય તમારે એક માર્ક્સનું કામ થઈ જાય, બરાબર. ચલો, સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી તરીકે કોણ જાણીતું છે? આખા ગામને આવડી જાય, બરાબર, કે કોણ જાણીતું છે? ભાઈ, ભાવનગર. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. ચલો ઓરિજિનલ ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે. હવે પુરાણોમાં ઉલ્લેખિત ગાલવંત મુનિની ચંદ્રહાસ નગરીને આજનું ખાલી જગ્યા માનવામાં આવે છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. આગળનો ક્વેશ્ચન ગયો સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી, ઈ ભાવનગર. હવે ઈ જ પેટર્નમાં એક અલગ ક્વેશ્ચન, બરાબર. ઓકે, ગાલવ મુનિની જે ચંદ્રહાસ નગરી એને આજનું ખાલી જગ્યા માનવામાં આવે છે. ચલો આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. પોલ હમણાં આવી જશે, બરાબર, હરવા રહી જાઓ. આવી ગયો છે પોલ અને હવે તમારે આનો રાઈટ આન્સર આપવાનો છે. ચલો ઓકે, ઓપનિંગ થઈ ગયેલું છે ઓપ્શન બી ને ડી ની અંદર. ઓકે, તાણી ગયા વિદ્યાર્થી મિત્રો ગળતે સ્વરને, બિલકુલ રાઈટ આન્સર છે. આપણો રાઈટ આન્સર શું આવશે? ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર આવશે. ચલો ક્લિયર. ઓકે, ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સરનાલ ગામે મહીસાગર અને ગળતી નદીના સંગમ સ્થાને આ ધાર્મિક સ્થળ ગળતેશ્વર આવેલું છે. આ મંદિર સોલંકી કાળનું માનવામાં આવે છે અને ગાલ મુનિ ચંદ્રહાસ નગરી
કે આજનું શું માનવામાં આવે છે, ગળતેશ્વર માનવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ કે આ જે છે ગળતેશ્વર, એને પુરાતત્વ ખાતા દ્વારા મંદિરને રક્ષિત સ્મારક જાહેર કરેલું છે. એટલે આપણી માટે આંખ ભીણીને તમારે આ ક્વેશ્ચન યાદ રાખી લેવાનો. ચલો ક્લિયર, ઓકે. 39માં નંબરનો ક્વેશ્ચન, ઓકે, ટ્રાયલ ક્વેશ્ચન છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે જોડાયેલ ખાલી જગ્યા જિલ્લો છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો, આનો તમારે વિદ્યાર્થી મિત્રો રાઈટ આન્સર આપવાનો છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે જોડાયેલ ખાલી જગ્યા જિલ્લો છે. ચલો, આનો રાઈટ આન્સર આપી દો. ઓકે, મિનિમમ ભાઈ 500, ઓકે, પહેલેથી જ અહીંયા જવાબ આવી ગયા, એ તો જોયું જ નથી. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો 92% જવાબ આપી દીધો છે. રાઈટ આન્સર આવશે દાહોદ. ચલો, સિદ્ધરાજ સોલંકીના 12મી સદીના એક શિલાલેખની અંદર દાહોદનો ખાલી જગ્યા નામથી ઉલ્લેખ છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો, આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ચલો, હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, દાહોદને તમે બહુ ગોખ્યું, ઔરંગઝેબનું જન્મસ્થળ, એની સરહદ ગોખી લીધી. હવે તમારે આ જ દાહોદનો ઉલ્લેખ જે સોલંકી જે સિદ્ધરાજ જયસિંહ છે એના શિલાલેખની અંદર દાહોદનો કયા નામથી ઉલ્લેખ છે. 39માં નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ચલો, ફટાફટ વિદ્યાર્થી મિત્રો આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ઓકે, બહુમતી મળી ગયેલી છે, પૂછવાની જરૂર જ નથી. દધીપદ્ર આવશે, રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. ઘણાને કન્ફ્યુઝન છે, સાહેબ દધીપુરનું આવે, એનું સોલ્યુશન આપી દઈએ. સિદ્ધરાજ જયસિંહના સોલંકી જે સિદ્ધરાજ સોલંકીના 12મી સદીના એક શિલાલેખની અંદર દાહોદનો ઉલ્લેખ દધીપદ્ર તરીકે કરેલ છે. તો સાહેબ દધીપુર ક્યારે આવે? તો દધીપુર અહીંયા આવે. નદી કિનારે આવેલ દૂધેશ્વર મહાદેવ મંદિરના શિલાલેખની અંદર દાહોદનો ઉલ્લેખ શેના તરીકે છે? દધીપુર તરીકે છે. તો સિદ્ધરાજ જયસિંહનો જે શિલાલેખ છે એમાં દાહોદનો ઉલ્લેખ શેના તરીકે છે? દધીપદ્ર તરીકે છે. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. ચલો, 40મો ક્વેશ્ચન, બહુ જ ઇઝી ક્વેશ્ચન. પલ્લીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? એકદમ ઇઝી ક્વેશ્ચન. ચલો, પોલ આવી ગયો, 500 જવાબ થાય, એટલે કોઈને પણ પૂછીશ નહીં, હું જવાબ ડિક્લેર કરી નાખીશ. બરાબર, 500 મિનિમમ જ છે. બરાબર, આજે આખા લેક્ચરમાં મિનિમમ 500. ઓકે, ડન. પલ્લીનો મેળો જે છે એ ગાંધીનગરના રૂપાલ ખાતે ભરાય છે. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી. ચલો, હવે ઓરિજિનલ ક્વેશ્ચન, ખખોલોનો મેળો, આ ખખોલોનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો, ફટાફટ આન્સર આપી દો, ખખોલોનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? હવે 6 જ ક્વેશ્ચન બાકી છે. બરાબર, ઉતાવળ રાખો ભાઈ. ખખોલોનો જ મેળો, આ ખખોલોનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ચલો, સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો ફટાફટ. ઓકે, મિનિમમ 500 વિદ્યાર્થી મિત્રો, જેવા 500 મને મળી ગયા હું જવાબ ડિક્લેર કરી દઈશ. ઓકે, ફોલમાં ધીમે ધીમે જવાબ આવે છે. બરાબર, ખબર પડી કે અઘરો ક્વેશ્ચન છે, અઘરો ક્વેશ્ચન છે. આ ખખોલોનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓકે, તાણી ગયા. ઓકે, ખૂબ જ સરસ વિદ્યાર્થી મિત્રો, આનો રાઈટ આન્સર આવશે પંચમહાલ જિલ્લામાં ભરાય છે. બરાબર, પંચમહાલ જિલ્લાની અંદર દિવાળીના તહેવારની આસપાસ આ ખખોલોનો મેળો ભરાય છે. માટીના કોડિયાની અંદર અગ્નિ પ્રગટાવીને એની અંદર મરચું મીઠું નાખીને ધુમાડો કરવામાં આવે છે. આખા ગામની અંદર આ કોડિયાને ફેરવવામાં આવે છે, ત્યારબાદ આ કોડિયું ગામની બહાર ફેંકી દેવામાં આવે છે. તો એવી માન્યતા છે કે આવી વિધિ કરવાથી ગામ સુખ શાંતિથી રહી શકે એવી માન્યતા છે. ચલો ક્લિયર, તો આ ખખોલોનો મેળો પંચમહાલ જિલ્લામાં ભરાય છે. ચલો, 41મા નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન આવી ગયેલો છે. ગુજરાતમાં સૌથી મોટી લાઇબ્રેરી ખાલી જગ્યા ખાતે આવેલ છે, બધાને આવડી જાય. બરાબર, ઓલું જીકે વાંચવાનું ચાલુ કરે, સૌથી નાનું સૌથી મોટું, એમાં વારંવાર ગોખેલું હોય કે ભાઈ ગુજરાતની સૌથી મોટામાં મોટી લાઇબ્રેરી ખાલી જગ્યા ખાતે આવેલ છે. ચલો, ઓકે,
751 જણે જવાબ આપી દીધો, પૂછવાની જરૂર જ નથી. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, વડોદરા. ચલો, આખા ગામને આવડી ગયું. ચલો, હવે આનો રાઈટ આન્સર આપવાનો છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જીકે માટેનો ફેક્ટ, કે ગુજરાતની અંદર સૌ પ્રથમ પુસ્તકાલય ખાલી જગ્યા ખાતે સ્થાપવામાં આવ્યું હતું. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો, હવે આનો રાઈટ આન્સર આપો. ઓરિજિનલ 41માં નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ઓકે વિજયભાઈ, હવે 2-3 વખત તો બોલ્યું, પછી કેટલીક વખત બોલવાનું હોય, ખખોલોનો મેળો, બરાબર. હવે એ મૂકો બધી લપ, અહીંયા ધ્યાન રાખો. હા, ગુજરાતમાં સૌ પ્રથમ પુસ્તકાલય ખાલી જગ્યા ખાતે સ્થાપવામાં આવેલું છે, બરાબર. સૌ પ્રથમ પુસ્તકાલય પૂછ્યું છે. ચલો, લોચા ફાઉન ખબર પડી ગઈ, અઘરો ક્વેશ્ચન થઈ ગયો છે. ચલો, 856 સ્ટેટસ જોઈ લઉં. ઓકે, 20% વિદ્યાર્થી મિત્રોનો જ રાઈટ આન્સર છે. ગુજરાતનું પહેલું વહેલું પુસ્તકાલય ક્યાં આવેલું છે? ભરૂચ ખાતે આવેલ છે. રાઈટ આન્સર આવશે ઓપ્શન બી. ગુજરાતનું સૌ પ્રથમ પુસ્તકાલય ભરૂચ ખાતે સ્થાપવામાં આવ્યું હતું, જે રાયચંદ દીપચંદ પુસ્તકાલય તરીકે જાણીતું છે. અને ભરૂચને ગુજરાતના સૌથી જૂના પુસ્તકાલયોનું યજમાન બનાવી છે. તો આ ફેક્ટ ખાસ ધ્યાન રાખજો. ચલો, આટલા 2000 વિદ્યાર્થી મિત્રો લાઈવ હોય, આટલો ટાઈમ વયો ગયો હોય, તો એવું નહીં કે ભાઈ આપણે સ્પીડમાં જ આવવા દે, એક્સ્ટ્રા ફેક્ટ તો કહેવાનું મન થાય જ. ગુજરાતની સૌ પ્રથમ સરકારી બેંક ઇમ્પિરિયલ બેંક, જે આગળ જતા SBI તરીકે ઓળખાઈ, જે સૌથી પહેલાં ક્યાં સ્થાપવામાં આવી હતી? ભરૂચમાં સ્થાપવામાં આવી હતી. અને 1854ની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભરૂચ ખાતે પ્રથમ જીનિંગ ફેક્ટરી સ્થાપી હતી. તો આ ફેક્ટ પણ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી. ચલો, ક્લિયર. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો, 42માં નંબરનો ક્વેશ્ચન. ઓકે, આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. પાણીપતનું પ્રથમ યુદ્ધ, જે બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું, આ સમયે ગુજરાતના સુલતાનનું નામ જણાવો. હા, તો ટ્રાયલ ક્વેશ્ચન છે, તો એના પછીનો કેવો હશે એ તમે વિચારીને રાખજો. ચલો, આ ટ્રાયલ ક્વેશ્ચનનો આન્સર આપી દો. અગાઉની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે, ફટાફટ આનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. 42માં નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપી દેવાનો છે. ઓકે, 4 જ ક્વેશ્ચન બાકી છે. હજુ એક વિદ્યાર્થી મિત્રો તમારી જોડે અપેક્ષા રાખું કે એક વિડીયોને લાઈક કરી દો, હજી એક વખત શેર કરી નાખો, હજુ થોડાકને જોડ દો. ચલો, 775 જણાએ આનો આન્સર આપેલો છે, કે આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ, 42માં નંબરના ક્વેશ્ચનનો. બિલકુલ રાઈટ છે, મુજફ્ફરશાહ બીજો. ચલો, હવે ગુણ સેવા પસંદગી મંડળ માટે તૈયાર ક્વેશ્ચન, અને ઈ ક્વેશ્ચન છે, ડભોઈનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. હા, ડભોઈનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? આખું ગામ ભૂચરમોરીની સાલ યાદ રાખીને બેઠું છે. હવે આવો ક્વેશ્ચન આવશે, ડભોઈનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? ચલો, આનો વિદ્યાર્થી મિત્રો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ચલો ભાઈ, ઓકે, ડભોઈનું યુદ્ધ છે ને ભાઈ, જોરદાર ક્વેશ્ચન. ભૂચરમોરીની સાલ બહુ ગોખી, બરાબર. તો ભાઈ, આપણે ગુજરાતની અંદર બીજા ઘણા યુદ્ધ થયેલા, બરાબર, એની સાલે પૂછાઈ જાય, બરાબર. ચલો, ડભોઈનું યુદ્ધ કયા સાલમાં થયું હતું? 42માં નંબરનો રાઈટ તમારે આન્સર આપવાનો છે. ઓકે, આજે તો લેક્ચરના ભૂકા કાઢ નાખ્યા, બરાબર. તમે જ આટલો રિસ્પોન્સ આપો વિદ્યાર્થી મિત્રો, ભાઈ ભૂકા જ હોય ને. ચલો, 42માં નંબરના ક્વેશ્ચનનો રાઈટ આન્સર, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ રાઈટ આન્સર આપેલો છે, કે ભાઈ ડભોઈની બેટલ ઓફ ડભોઈ ક્યારે થયું હતું? 1731માં. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. ઓકે, બાજીરાવ પેશવા અને સરસેનાપતિ ત્રંબકરાવ દાભાડે વચ્ચે આ ડભોઈનું યુદ્ધ થયું હતું. 1 એપ્રિલ 1731ના રોજ ડભોઈ ખાતે થયું હતું, એટલા માટે યુદ્ધનું નામ શું પડેલું છે? ડભોઈનું યુદ્ધ. અને આ યુદ્ધની અંદર કોનો પરાજય થાય છે? ત્રંબકરાવનો પરાજય થાય છે. અને આ યુદ્ધની અંદર વિદ્યાર્થી મિત્રો મૃત્યુ પામતા હોય છે.
આવો મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. તો ડભોઈની બેટલ 1731માં થઈ હતી. ચાલો નેક્સ્ટ. ઓકે, 43માં નંબરનો ટ્રાયલ ક્વેશ્ચન. ગુજરાતનો સૌથી મોટો મહેલ ખાલી જગ્યા ખાતે આવેલ છે. ચલો, જેવો પોલ આવે ફટાફટ આન્સર દાબી દેજો. 500 જવાબ થાય તરત હું એનો રાઈટ આન્સર આપી દઈશ. ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર આપવાનો છે. ચલો ઓકે, ગુજરાતનો સૌથી મોટો મહેલ ખાલી જગ્યા ખાતે આવેલ છે. ચલો સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ઓકે, મિનિમમ 500 જવાબ મળે એટલે હું તો જવાબ જ ડિક્લેર કરી દઈશ. ઓકે, થઈ ગયા ભાઈ, વડોદરા ખાતે લક્ષ્મી વિલાસ પેલેસ. રાઈટ આન્સર છે ઓપ્શન સી, આખા ગામને આવડે. ચલો આનો આન્સર આપી દો, દિગ્વીર નિવાસ પેલેસ, જે વાસદા તાલુકાની અંદર કાવેરી નદીને કિનારે આવેલ છે, જેનું નિર્માણ ખાલી જગ્યા દ્વારા થયેલ છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો ત્રણ જ ક્વેશ્ચન બાકી છે, ફટાફટ તમે આનો રાઈટ આન્સર આપો અને આપણે લેક્ચરને પૂરું કરીશું, બરાબર. ચલો, દિગ્વીર નિવાસ પેલેસ જે વાસદા તાલુકાના કાવેરી નદીને કિનારે આવેલ છે, એનું નિર્માણ કોના દ્વારા થયેલ હતું? ચલો, જેવું પોલ આવશે 500 જવાબ આવશે, ફટ દઈને જવાબ ડિક્લેર થઈ જશે, કોઈને રાહ જોવામાં આવશે નહીં, એટલું ખાસ ધ્યાન રાખજો. ચલો 43માં નંબરનો ક્વેશ્ચન, એનો તમારે મને રાઈટ આન્સર આપવાનો છે. એ બીમાં લોચા, એ બીમાં લોસા ફાઉન્ડ, એ બીની અંદર લોસા ફાઉન્ડ. ચલો 500 જવાબ. ઓકે, 600 ઉપર વયું ગયું, બરાબર. ઓકે, ગપ્પા માયરા બીમાં. વિદ્યાર્થી મિત્રો આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ, મહારાવલ વીરસિંહજી. આ દિગ્વીર નિવાસ પેલેસ જે વાસદા તાલુકાની અંદર કાવેરી નદીને કિનારે આવેલ છે, જેનું નિર્માણ મહારાવલ વીરસિંહજીએ 1781ની અંદર બંધાવ્યો હતો, પથ્થર કોતરીને બંધાવ્યો હતો, અને એના પ્રવેશ દ્વાર પર બે સુંદર છત્રીઓ આવેલી છે. આ બધું કાંઈ યાદ નહીં રહેતો હાલશે, એક ક્વેશ્ચન યાદ રાખજો, આ પેલેસનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો મહારાવલ વીરસિંહજી. નેક્સ્ટ ક્વેશ્ચન, 44માં નંબરનો ક્વેશ્ચન. દિલબહાર નગરી, આ દિલબહાર નગરી તરીકે ખાલી જગ્યા જાણીતું છે. સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો માટે આ ક્વેશ્ચન, અને એનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ઓકે, 500 જવાબ મળે એટલે પૂરું, બરાબર. ઓકે, પછી કોઈને પૂછવા રહીશું નહીં, બરાબર. ઓકે, બહુમતી મળી ગયેલી છે, પૂછવાની જરૂર જ નથી. આનો રાઈટ આન્સર આવશે ડાયમંડ સિટી સુરત. ઓકે, દિલબહાર નગરી તરીકે જાણીતું છે. ચલો હવે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એ છે, બરાબર, કે ખાલી જગ્યાને સુરતના ભગવાન તરીકે ઓળખવામાં આવે છે. ચલો આનો રાઈટ આન્સર તમારે આપવાનો છે. ચલો હવે જોઈએ તમે કેટલી ઓથેન્ટિક બુક વાંચેલી છે. ચલો આનો વિદ્યાર્થી મિત્રો મને ફટાફટ રાઈટ આન્સર આપી દો. બે જ ક્વેશ્ચન આના પછીના બાકી છે. ખાલી જગ્યાને સુરતના ભગવાન તરીકે ઓળખવામાં આવે છે. ચલો સ્પીડમાં વિદ્યાર્થી મિત્રો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ઓકે, ડાયરેક્શન આપી દીધી, ગ્રીન સિગ્નલ આપી દીધું, લીલી ઝંડી આપી દીધી, અને કહી દીધું ભાઈ ગોપી મલ્લિકને સુરતના ભગવાન તરીકે ઓળખવામાં આવે છે. બિલકુલ રાઈટ આન્સર છે, આન્સર આવશે ઓપ્શન બી. ઓકે, મલ્લિક ગોપી સમૃદ્ધ વેપારી હતા, એણે ગોપી તળાવનું પણ નિર્માણ કરેલું છે, સુરત ખાતે આવેલ છે, શહેરના વિકાસમાં પણ યોગદાન આપેલું છે, એક આખો મહોલ્લો વિકસાવ્યો હતો જે ગોપીપુરા તરીકે ઓળખાય છે, અને આ સમયગાળા દરમિયાન સુરતનું કોઈ નામ નહોતું. ત્યારે આ ગોપી મલ્લિકે કયા નામનો પ્રસ્તાવ આપ્યો હતો? તો યાદ રાખજો, સુરત નામનો પ્રસ્તાવ મૂક્યો હતો, અને સુરતના ભગવાન તરીકે ઓળખવામાં આવે. થઈ ગયું ને વિદ્યાર્થી મિત્રો, આવા કોરા માખણના ફેક, આવા 11:15 આવા કોરા માખણ મળી જાય તો યાદ રાખજો. 45માં નંબરનો ક્વેશ્ચન, બહુ જ ઇઝી ક્વેશ્ચન. ઉપરકોટનો કિલ્લો ખાલી જગ્યા ખાતે આવેલ છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ઓકે, 500 જવાબ આવે એટલે પૂરું, બરાબર. ઓકે, ફટાફટ જ જવાબ ડિક્લેર થાય, બરાબર. ઓકે,
ચલો આન્સર આપી દો ભાઈ. ઉપરકોટનો કિલ્લો ખાલી જગ્યા ખાતે આવેલ છે. 500 જણાએ જવાબ આપી દીધો કે ભાઈ ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે, જૂનાગઢ ખાતે આવેલ છે. બધાને આવડી જાય, રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. તો સાહેબ કયો ઓરિજિનલ ક્વેશ્ચન લઈને આવે છે એ બતાવો. બરાબર, રૂપગઢનો કિલ્લો ખાલી જગ્યા ખાતે આવેલ છે. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો આ ક્વેશ્ચનનો વિદ્યાર્થી મિત્રો તમારે રાઈટ આન્સર આપવાનો છે કે રૂપગઢનો કિલ્લો ખાલી જગ્યા ખાતે આવેલ છે. ઓકે, 500નું જ વિદ્યાર્થી મિત્રો બુકિંગ કરવાનું છે. બરાબર, કે રૂપગઢનો કિલ્લો ખાલી જગ્યા ખાતે આવેલ છે. ઓકે, પોલ આવે અને રૂપગઢનો કિલ્લો ખાલી જગ્યા ખાતે આવેલ છે. ઓકે, પોલની અંદર 500 જવાબ આવે એટલે પૂરું. બરાબર, સીધો જવાબ ડિક્લેર થશે. ઓકે, અઘરો ક્વેશ્ચન છે, ખબર પડી ગઈ. ધીમે ધીમે જવાબ આવે છે. 45માં નંબરના ક્વેશ્ચનનો તમારે રાઈટ આન્સર આપવાનો છે. ઓકે, એ બી અને સીમાં લોચા, એ બી અને સીની અંદર લોચા, આના પછી એક જ ક્વેશ્ચન બાકી છે. ઓકે ઓકે, સીમાં, ઓકે સીની અંદર બહુમતી છે. ખોટું ભાઈ, ખોટું ખોટું. ઓકે, રૂપગઢનો કિલ્લો ક્યાં આવેલો છે, ડાંગ ખાતે આવેલો છે. બરાબર, 17મી સદીની અંદર બનેલો આ કિલ્લો હતો. ડાંગ પ્રદેશનો એકમાત્ર સ્થાપત્ય નમૂનારૂપ કિલ્લો છે અને એ કિલ્લો છે વિદ્યાર્થી મિત્રો રૂપગઢનો કિલ્લો. અને આ કિલ્લો ગાયકવાડ રાજવંશી પિલાજીરાવ ગાયકવાડે 1721ની અંદર બનાવ્યો હતો. ચાલો, ક્લિયર? ભૂલતા નહીં, રૂપગઢનો કિલ્લો ભૂલતા નહીં, ડાંગ જિલ્લાની અંદર આવેલ છે. ચાલો, ક્લિયર? ઓકે, લાસ્ટ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો આપણી સ્ક્રીન ઉપર આવી ગયેલો છે. એટલે કે આના પછી ઓરિજિનલ એક ક્વેશ્ચન વેઇટિંગમાં છે. ટોટલ આપણી જોડે 46 ક્વેશ્ચન હતા. પહેલા આનો રાઈટ આન્સર આપી દો, પછી ઓરિજિનલ ક્વેશ્ચનને આપણે બહાર કાઢીએ. મહાત્મા મંદિર ખાલી જગ્યા ખાતે આવેલ છે. ચલો, બધાને આવડી જાય એવો ક્વેશ્ચન છે, બધાને આવડી જાય એવો ક્વેશ્ચન છે, બધાને આવડી જાય એવો ક્વેશ્ચન. ઓકે, ગાંધીનગરમાં રહેતા એને તો આવડી જ જાય. બરાબર, કે આ મહાત્મા મંદિર ક્યાં આવેલું છે. ઓકે, 700 જણાએ કહી દીધું. ઓકે, ચલો આનો રાઈટ આન્સર આપવાનો છે વિદ્યાર્થી મિત્રો. જે મહાત્મા મંદિર છે એ ક્યાં આવેલું છે, ગાંધીનગર ખાતે આવેલું છે. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી. ચલો, લાસ્ટ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો આપણા લેક્ચરનો, અને એ છે બોરખેત મંદિર. આ બોરખેત મંદિર કયા જિલ્લામાં આવેલું છે? સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ચલો, લાસ્ટ ક્વેશ્ચન. પોલની અંદર તમારે જેટલા આન્સર આપવો એટલા આપી દેજો, પણ 500 થશે એટલે ખુલી જશે જવાબ. બરાબર, કે બોરખેત મંદિર છે એ કયા જિલ્લાની અંદર આવેલ છે? ચલો, લાસ્ટ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર આવી ગયેલો છે. ઓકે, પોલ બોલને હેંગ કરી નાખો, કોમેન્ટ બોક્સને હેંગ કરી નાખો. છેલ્લો ક્વેશ્ચન છે અને કન્ટિન્યુઅસ વિદ્યાર્થી મિત્રો 2500 લાઈવ. બરાબર, ઓકે, એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ઓકે, બોરખેત મંદિર, આ બોરખેત મંદિર કયા જિલ્લામાં આવેલું છે? ચલો, છેલ્લું 1000 જણા કીધું નહીં તો આટલા જણાએ જવાબ આપી દીધો. ઓકે, બી અને સીની અંદર લોચા છે. બરાબર, આનો વિદ્યાર્થી મિત્રો રાઈટ આન્સર આવશે બોરખેત મંદિર ક્યાં આવેલું છે, ડાંગ જિલ્લામાં આવેલું છે. ઓકે, ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ છે. પ્રાચીન સમયની અંદર આ અંગ્રેજો અને અહીંયાના સ્થાનિક રાજાઓ વચ્ચે વારંવાર યુદ્ધ થતું હતું. તો આ જે બધા ભુરિયા છે અંગ્રેજો, એ ચાલાક બહુ હતા. બરાબર, એ બધા છળ કપટથી આ રાજાઓને શું કરી લેતા હતા, પકડી લેતા હતા અને ભીલોની પ્રજાને અને સાગના ઝાડ સાથે શું કરી દેતા હતા, બાંધી દેતા હતા. એટલે આ યુદ્ધને સેના તરીકે ઓળખવામાં આવે છે, આંબાના યુદ્ધ તરીકે ઓળખાય છે. અને અહીંયા એક એવી લોકમાન્યતા છે, અહીંયા બોરની ખેતી બહુ થતી હતી. ઓકે, એના ઉપરથી આ મંદિરનું નામ રાખી દીધું છે કે ભાઈ બોરની ખેતી, બોરખેત મંદિર. તો આપણો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો અહીંયા, બોરખેત મંદિર છે એ કયા જિલ્લામાં આવેલું છે, ડાંગ જિલ્લામાં આવેલું છે. ઓકે, તો થેન્ક યુ ઓલ ઓફ યુ વિદ્યાર્થી મિત્રો. આ સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ટોટલ 46 ક્વેશ્ચનની ચર્ચા કરી. 46 ક્વેશ્ચન ટ્રાયલ
અને 46 ઓરિજિનલ ક્વેશ્ચન ટૂંકમાં 2 કલાક ને 18 મિનિટ ની અંદર 92 ક્વેશ્ચન ની આપણે ચર્ચા કરી અને બધું બોનસ જેનું 360 ડિગ્રી એનાલિસિસ થી જે ઓરિજિનલ ક્વેશ્ચન હતા એની મે સમજૂતી આપી બરાબર તો એ સમજૂતી આપી એમાંથી પણ ઢગલાબંધ ક્વેશ્ચન ટૂંકમાં તમે 2 કલાક 15 મિનિટ ની અંદર ઘણી બધી કમાણી કરી લીધી બરાબર નોલેજ ની તો વિદ્યાર્થી મિત્રો આ જ અપેક્ષા હોય આવા આપણને મોટા પ્લેટફોર્મ ની અંદર મોકા મળે તો ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે પીછેહટ કરી નહીં બરાબર મેક્સિમમ સ્ટુડન્ટ ને લાભ થાય એની મહેનત ઘટે એ રીતે વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર નું આયોજન કરેલ હતું ઓકે કેવું રહ્યું વિદ્યાર્થી મિત્રો લેક્ચર એનું પણ તમે મને કોમેન્ટ બોક્સ ની અંદર રિપ્લાય આપી શકો છો અને વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં આટલી મહેનત વિદ્યાર્થી મિત્રો કરતા હોય તો એક લાઈક અવશ્ય કરજો અને વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો ઓકે આ લેક્ચર ની પાછળ અમારા વિદ્યાર્થી મિત્રો આંખના ડોળા ફાટી જતા હોય છે ઓકે 7-8 પેજ વાંચી ત્યારે એક ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો એવો નીકળે કે જે એક્ઝામ ને લાયક હોય બરાબર એવી રીતે વિદ્યાર્થી મિત્રો આવા 92 ક્વેશ્ચન તમારી સમક્ષ લાવી ઓકે બહુ જ મહેનત થી વિદ્યાર્થી મિત્રો આપણા લેક્ચર ને ડિઝાઇન કર્યું હતું અને એનું પ્રૂફ જ વિદ્યાર્થી મિત્રો આજના લાઈવ છે બરાબર તો આ બધાનો ખૂબ ખૂબ આભાર તમને ટેલિગ્રામ ચેનલ ની અંદર વિદ્યાર્થી મિત્રો આની પીડીએફ કાલે મળી જશે અને કાલે ભૂકા કાઢી નાખે એવી સિરીઝ ચાલુ થઈ રહી છે પોલીસ કોન્સ્ટેબલ માટેની તો તૈયાર થઈ જઈજો 9 વાગે મટીરિયલ આવશે વાંચી નાખજો સાંજે એની ટેસ્ટ આવી જશે વિકાસ સર બધી માહિતી આપશે અને એ ટેસ્ટનું સોલ્યુશન પછી કરવાનું થશે 100 દિવસ સુધી ચાલશે બરાબર ઓકે થેન્ક યુ રેકોર્ડ ઓકે વેલકમ વિદ્યાર્થી મિત્રો ઓકે રેકોર્ડ તો તૂટવા માટે જ બનતા હોય છે બરાબર ચલો ઓકે ચલો થેન્ક યુ ઓલ ઓફ યુ તો આ સાથે વિદ્યાર્થી મિત્રો નવા વીકની અંદર નેક્સ્ટ વીકની અંદર આ જ રીતના હટકે ક્વેશ્ચનથી મળીશું તો ત્યાં સુધી જોતા રહો જીપીએસસી ઓનલાઈન થેન્ક યુ જય હિન્દ જય ભારત